હરે કૃષ્ણ. ઓકે, હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. આ ભોગી ગયા છે, આપણે સ્ટાર્ટ કરી દઈએ. તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. મને ખૂબ આનંદ થાય છે તમારું બધાનું વેલકમ કરતા. થેન્ક યુ. તમને મંગળાચરણની સ્લાઇડ વિઝિબલ છે? અર્જુનજી અને કૃષ્ણજી ના દર્શન તમે કરી શકો છો. હરે કૃષ્ણ. જયેન્દ્રજી, તમારો વિડીયો ચાલુ છે જયેન્દ્રજી, એટલે તમે આ રીતના કરશો તો મને ખ્યાલ આવી જશે જે પૂછો. ઓકે, કારણ કે તમે મને દેખાવ છો, કારણ કે વિડીયો ખાલી 3 વ્યક્તિના ચાલે છે. ઓકે, તો શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં આપણે વંદન કરીએ, શ્રી કૃષ્ણજીના ચરણોમાં વંદન કરીએ, અર્જુનજીના ચરણોમાં વંદન કરીએ, અને એવા જ ભગવાનના શાશ્વત ભક્ત શ્રીલા પ્રભુપાદજી, જય પતાકા સ્વામીજી મહારાજ, કામરેશ્વર પ્રભુજીના ચરણોમાં વંદન કરીએ. અને એ ભક્તોની જે ઈચ્છા છે કે આપણે જે ભગવાનનું જ્ઞાન છે એને ઓક્સિજન જેટલું સહજ કરી દઈએ, બધાને એટલું આપણે વહેંચીએ, આ જ્ઞાન આપીએ, અને આપણે આ રસનું આસ્વાદન બધા કરીએ. એની જે ઈચ્છા છે એની આપણે પૂર્તિ કરીએ. અને આ સાથે મંગળાચરણથી આપણે શરૂઆત કરીએ. ઓમ અજ્ઞાનમ તિમિરાંધસ્ય જ્ઞાનાજન શલાકયા ચક્ષુન્મિલિતમ યેન તસ્મે શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યમ દદાતિ સ્વપદાન્તિકમ. વંદેહમ શ્રી ગુરુમ શ્રીયુતાપદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપમ સાગર જાતમ સાગર રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદા સકલ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણા કરુણા સિંધુ दीनबंधु जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमस्तुते. तप्त कांचन गौरांगी राधे वृंदावनेश्वरी वृषभानु सुते देवी प्रणमामि हरि प्रिये. वांछा कल्पतरुभ्यश्च कृपा सिंधुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. अनंत कोटि वैष्णव वृंद की जय. शिला प्रभुपाद की जय. ग्रंथराज श्रीमद् भगवद गीता श्रीमद् भागवतम की जय. सद्गुरु देव की जय. नमो ओम विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामी इति नामिने. नमस्ते सारस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेषा शून्यवादी पाश्चात्य देश तारिणे. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे कृष्णा कृष्ण कृष्णा हरे हरे, हरे राम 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 हरे हरे. हरे कृष्णा एवरीवन, બધાનું સ્વાગત છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. થેન્ક યુ. હરે કૃષ્ણ. આજે કર્મયોગ ચેપ્ટર નંબર 3 આપણે લેવાના છીએ. ખૂબ ઇન્ટરેસ્ટિંગ ચેપ્ટર છે અને ઘણા બધાનો ગમતો ટોપિક છે કર્મયોગ. ભગવદ ગીતામાં કર્મયોગ આવે એટલે ઇન્ટરેસ્ટિંગ ટોપિક લાગે, કારણ કે આપણે બધા કર્મીજનો ખરા ને, આપણે તો કર્મમાં માનીએ છીએ, એટલે આપણે લખતું થોડુંક આમાં મળશે કે એક્ઝેક્ટલી કઈ રીતના કરવું, કારણ કે આપણે બધા કર્મ તો કરીએ છીએ ને. સારું કર્મ છે, અજાણતા ખરાબ કર્મ છે, અજાણતા પાપ કર્મ છે, પુણ્ય કર્મ છે, આ બધું આપણે કરીએ છીએ. તો અહીંયા આપણે જાણવા મળશે કે કર્મના પ્રકારો કયા છે અને એ કર્મના પ્રકારનું ઇમ્પેક્ટ કઈ રીતના પડે છે આગળના જીવનમાં અથવા તો આ જીવન. તો તમારું બધાનું સ્વાગત છે. ઉત્સાહ, નિશ્ચય અને ધૈર્ય સાથે તમે બધા મારી સાથે ફરીથી આજે ત્રીજા દિવસે, ચોથા દિવસે આમ તો જોડાઈ ગયા છો. તમારું બધાનું સ્વાગત છે. કારણ કે જો બીજી બધી વાતો કરવી હોય ને, હમણાં શેર બજારની વાતો કરવી હોય, મૂવીની વાતો કરવી હોય, તો આપણી પાસે બહુ બધા રિલેટિવ છે, બહુ બધા મિત્રો છે, પણ ભગવાનનું જ્ઞાન. હરે કૃષ્ણ. બેકગ્રાઉન્ડમાંથી વોઇસ આવે છે મેહુલજી. ઓકે, યસ. તો ભગવાનનું જ્યારે જ્ઞાનની વાત કરવી હોય, ભગવાનનું ગુણગાન કરવું હોય, તો એના માટે એટલા બધા માણસો નથી. તમે જો આખા ગુજરાતમાંથી અત્યારે આપણી સાથે જોડાયા છે ઓનલી 33%, ખાલી 33 જણા આપણે બેઠા છીએ. પણ ઇટ્સ ઓકે, ચિંતા નહીં કરતા. ભગવાન પોતે પણ 7મા અધ્યાયના 3જા શ્લોકમાં કહે છે. શું કહે છે? મનુષ્યાણામ સહસ્ત્રેષુ કશ્ચિદ યતતિ સિદ્ધયે. સહસ્ત્રેષુ એટલે હજારો મનુષ્યોમાંથી કોઈ એક મનુષ્ય છે એ સિદ્ધિ પામવા માટે પ્રયત્ન કરશે. અને એ યતામપી સિદ્ધાનામ કે જે એ સિદ્ધિ પામે છે ને
એમાંથી કશ્ચિન યોવેતી તત્વતઃ, એમાંથી મને તત્વતઃ જાણે એવો તો કોણ છે? વિરલો હશે, ભગવાન કહે છે કે એવો તો વિરલો હશે. ઘણા બધા તપ કરવા જશે, સિદ્ધિ પામવા જશે, પણ એ બધામાંથી પણ મને એટલે કે કૃષ્ણને જાણવાની ઈચ્છા ધરાવે ને એવો તો ભગવાન કે વિરલો હશે. એટલે તમને બધાને એમ થાય કે સવારમાં આપણે આ કરવાનું અને ખાલી 36% છીએ, કરવાનું બીજું ઘણું બધું છે. તો તમે યાદ રાખજો કે ઘણી બધી સુકૃતિઓ હોય, ઘણા બધા આગલા જન્મોના પુણ્યકર્મો હોય, બરાબર. ભક્તિ ઉન્મુખી પુણ્યકર્મો કહેવાય. ભક્તિ ઉન્મુખ પુણ્યકર્મના પણ 3 પ્રકાર છે. એમાં ભક્તિ ઉન્મુખી જો પુણ્યકર્મ આગળ ના હોય તો જ તમને અંદરથી ઈચ્છા થાય કે મારે કૃષ્ણ વિશે જાણવું છે. બાકી ભગવદ્ ગીતા હાથમાં આવીને ભગવદ્ ગીતાના ક્લાસમાં જોઈન થવું, એમાં 18 અધ્યાય સુધી ટકી રહેવું એ સામાન્ય વાત નથી. મેં ઘણા બધા કહેવાય ને જ્ઞાની માણસોને જોયા છે, ક્લાસ એટેન્ડ કરે, 2-3 ચેપ્ટર પૂરા થાય પછી ગાયબ, લીવ થઈ જાય, લેફ્ટ થઈ જાય, બરાબર છે. તો એટલી આ સામાન્ય વાત નથી. ભગવાનના જ્ઞાનની ચર્ચા કરવામાં આગળ વધવું. આપણે ચેપ્ટર શરૂ થાય ની પહેલા આપણે મંગળાચરણ લઈએ છીએ. તો તમને મંગળાચરણ છે ભગવદ્ ગીતા યથારૂપ જે આપણી બુક છે એમાં મળી જશે. છતાં આપણે જયારે એકાદું ચેપ્ટર નાનું હશે ને ત્યારે મંગળાચરણનો ભાવાર્થ લઈ જશે. મંગળાચરણ એટલે તમને બધાને ખબર છે ને, મંગળતાને આપણે આવકારીએ. કંઈ પણ આપણે શુભ કામ કરીએ તો આપણે શું કરીએ? પેલા ગણેશજીની સ્થાપના કરીએ. શું કામ? વિઘ્નહર્તા છે ભગવાન ગણેશજી, આમાં વિઘ્ન ના આવવા દેતા, બરાબર. તો આપણે મંગળતાને આવકારીએ. તો સેમ વે ભગવાનના જે ભક્તો છે, રાધાજી છે, પંચતત્વ છે, અને આ બધાના આપણે આશીર્વાદ લઈને આપણે આગળ વધતા હોઈએ છીએ. તો આ ચેપ્ટરની શરૂઆત કરતા પહેલા મારે ફરીથી તમને કાલનો એક પ્રશ્ન પૂછવો છે કે ભાઈ અર્જુનજીના ન લડવાના જે 5 કારણો હતા એ મને ફટાક દઈને કોણ કહેશે? ન લડવાના 5 કારણો માટે છે. શું કામ આ હું રિવિઝન કરાવું છું? 2 વસ્તુ, કારણ કે એ બહુ ઇમ્પોર્ટન્ટ છે. એટલા માટે હિરલ પાઠકજી તમે કાલે ઘણું બધું બોલ્યા છો. યસ, થેન્ક યુ માતાજી, મને ખૂબ આનંદ થાય. તમે રિપીટર છો કે પહેલી વખત જોડાયા છો? હિરલજી, હરે કૃષ્ણ. હું રિપીટર છું પ્રભુજી. રિપીટર છો? હા, તો જ એટલો ખ્યાલ હોય, બરાબર છે. ઓકે, તો બીજા કોઈને કઈ યાદ છે નવા પાર્ટિસિપેન્ટ માંથી? શોક આનંદ ના થવો. યસ, જાનકીજી બોલો બોલો. શોક ઓકે, શોકની લાગણી, આનંદ ના થવો. ઓકે, કરુણા. હા, એટલે પેલું કરુણા. હા, શોકની લાગણી. અનિશ્ચિતતા. અનિશ્ચિતતા પાંચમું. આપણે ક્રમ અનુસાર યાદ રાખીશું ને તો આપણને ફટાફટ યાદ થઈ જશે. જો પેલું છે પેલું કરુણા, બરાબર. આનંદ નહીં થવો, બીજું આનંદ નહીં થવો, બરાબર. પાપ, ત્રીજું છે કૌટુંબિક પરંપરાઓ, બરાબર. ચોથું કૌટુંબિક પરંપરાઓ, અને પાંચમું અનિશ્ચિતતા. એક્ઝેક્ટલી, યસ, ગ્રેટ. હવે એ જે 5 કારણ હતા ના લડવાના, એની સામે ભગવાન આપણને બીજા ચેપ્ટરની અંદર કમ્પ્લીટલી કહેવાય કે જવાબ આપી દે છે, બરાબર ને? તો એ 5નો જવાબમાંથી પેલા કરુણાના જવાબમાં ભગવાન શું જ્ઞાન આપે છે આપણને? ખૂબ ઇમ્પોર્ટન્ટ જવાબ, આનો આન્સર હોવો જોઈએ, ખૂબ ઇમ્પોર્ટન્ટ છે, તમને ખ્યાલ હોવો જોઈએ. આપણે કાલે ચર્ચા કરી દીધી છે આની. જેમને આન્સર આવડતો હોય ને એ હેન્ડ રેઝ કરી દેજો. સ્મિતાજી બોલો, બોલો સ્મિતાજી. કરુણાના જવાબમાં ભગવાને શું સમજાવ્યું આપણને કાલે? એમને ક્ષત્રિય છે ને એનો ધર્મ શીખવે છે કે ભલે તને દયા હોય કે તારો પરિવારનો નાશ થવાનો છે, પણ પહેલો એનો ધર્મ ક્ષત્રિય છે તો એ પૂરો કરવો જોઈએ એને. ઓકે, ગ્રેટ, બરાબર છે. યસ, જયેન્દ્રજી બોલો. હરે કૃષ્ણ. તમારો વોઇસ એકદમ નીચે ડાઉન આવે છે, સંભળાય નહીં એવો. થોડુંક લાઉડલી બોલો. આપણે આત્મા છે એ કદી વિનાશ નથી પામતી. એક્ઝેક્ટલી, યસ. આ જવાબ મારે જોઈએ છે કે આપણે શરીર નથી, આપણે આત્મા છીએ. આ સ્પિરિચ્યુઅલ પગથિયું, જે આધ્યાત્મિક પ્લેટફોર્મ ઉપર આપણે આગળ વધવા માટે જે પહેલું પગથિયું છે, એ ભગવાન છે આપણે ભગવદ્ ગીતાના બીજા ચેપ્ટરના 11મા અધ્યાયમાં શીખડાવે છે ને. શ્લોક યાદ છે કોઈને? અશોચાનન વશોચસ્યમ પ્રજ્ઞાવાદાસ્ય ભાષસે ગતાસુ ન ગતાસુ ચ નાનું શોચંતી પંડિતા. બરાબર. હવે અર્જુનજીના યુદ્ધ ના કરવાનું બીજું કારણ કયું હતું? હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. જયેન્દ્રજી નહીં, તમારે ઇકો આવે છે તમારા માઇકમાં. ઓકે, યસ, હિરલ પાઠકજી તમે બોલો. ચલો, અર્જુનજીના યુદ્ધ ના કરવાનું બીજું કારણ શું?
અર્જુનજીને યુદ્ધ ના કરવા માટે જે એવું કે છે કે આનંદ નથી, એવું કે છે. આનંદ નથી. અર્જુન કે છે કે ભાઈ મને હા. આમાં કઈ આનંદ નથી. ઓકે, ભગવાન શું કે છે? ભગવાન એવું કે છે કે તું આનંદ નથી એવું કઈ રીતે કહી શકે છે કે જો તું હારી જઈશ તો પણ તું તારું જે સ્વધર્મ નિભાવતા તું યુદ્ધ કરે છે એટલે પણ તને સ્વર્ગની પ્રાપ્તિ થશે, અને જીતીશ તો તું અહીંયા રાજા બનવાનો છું, એ રીતે પણ તારા માટે લાભ છે. એક્ઝેક્ટલી. ભગવાન કહે છે ભલા માણસ તું વાત કરે છો કોઈ આનંદ નથી. હતો વા પ્રાપ્યસી સ્વર્ગ. બરાબર. જો તું હણાઈ જવાનો, તારું મૃત્યુ થશે તો તને સ્વર્ગની પ્રાપ્તિ થશે, અને જો તું જીતી ગયો તો તું સમ્રાટ બનવાનો છો. બે હાથમાં લાડુ છે ભાઈ, ભગવાન કહે છે અર્જુનને. ઓકે, ત્રીજું કારણ કયું છે? અર્જુન કે ભાઈ ભગવાન નથી યુદ્ધ કરવું. ત્રીજું કારણ કયું? પાપનો ભય. પાપનો ભય. હા, પાપના ભયમાં ભગવાન શું સમજાવે છે? હરે કૃષ્ણ. નિયતિજી બોલો. નિયતિજી. હરે કૃષ્ણ. વંદિતાજી બોલો. વંદિતા, ડોક્ટર વંદિતા સલાદજી. પાપ ભગવાનની ભક્તિ કરીશ તો પાપનો નાશ થઈ જશે. ઓબ્વિયસલી ભગવાન કહે છે ને સર્વ ધર્માન પરિત્યાજ્ય મામેકમ શરણમ વ્રજ અહમ ત્વામ સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચઃ. અરે ભાઈ, હું કહું છું એટલું તું કર ને, બીજી કઈ ચિંતા ના કરીશ ને. બરાબર. ઓકે, પછી કુળ પરંપરાઓનો નાશના જવાબમાં શું કે છે? ચોથું જે છે કુળ પરંપરાઓનો નાશ. અર્જુન કે નથી લડવું ભાઈ, અહીં તો ખોટી પરંપરાઓ અને વર્ણશંકર પ્રજાઓ થશે. યસ નિયતિજી, હવે અનમ્યુટ કરો. ચલો, તમે આવી ગયા છો. હમણાં તમને અમે એપ્રોચ કરેલા. નિયતિજી બોલો. પ્રભુજી એકવાર ખાલી સવાલ રિપીટ કરો ને, એક્ચ્યુઅલી મારે કોલ આવી ગયો હતો. ઓકે, જે પરંપરાઓનો નાશ થશે, વર્ણશંકર પ્રજા થશે, અર્જુન કે છે, તો ભગવાન શું જવાબ આપે છે? અર્જુન એવું કહે છે કે ભાઈ હું પેલું માયાવાદી ખંડન કરે છે. હું પહેલા બી હતો, અત્યારે પણ છું, અને નેક્સ્ટ ભવિષ્યમાં પણ રહીશ. નહીં માતાજી, આપણે પરંપરાનો જવાબ જોઈએ. તમે જે આપો છો એ કરુણાનો જવાબ આપો છો. કરુણા. ઓકે. અને પરંપરા, અર્જુન કે ભાઈ નવી નવી પરંપરાઓ આવશે, વર્ણશંકર પ્રજાઓ ઉત્પન્ન થશે, અને તો ભગવાન એનો આન્સર આપે છે. યસ હિરલ પાઠકજી બોલો. ભગવાન એવું કે છે કે જો તું યુદ્ધ નહીં કરે, એટલે અર્જુન કે છે કે યુદ્ધ કરીશ અને બધા મરી જશે તો બધી સ્ત્રીઓ જે છે એ બધી અનાથ થઈ જશે અને ખરાબ રીતે બીજે રસ્તે થશે. ભગવાન એવું કે છે કે જો તું યુદ્ધ નહીં કરે અને અધર્મ વધારે થશે તો પણ એ રીતે કુટુંબિક પરંપરાનો નાશ થવાનો જ છે. ઓબ્વિયસલી તું યુદ્ધ નહીં કરે, તું એવું વિચારે છો કે તારી કરુણાના કારણે તું એમ કે ભાઈ તારું નિયત કર્મ હું છોડી દઉં અને યુદ્ધ ના કરું, તો એ એક અલગ ખોટું એક્ઝામ્પલ સમાજને તું આપી દઈશ કે ભાઈ યુદ્ધમાંથી તું પાછો આવી ગયો, ક્ષત્રિય થઈને તે તારો ધર્મ છે એ ત્યજી દીધો છે. તો ઇન ફ્યુચરમાં એવી પરંપરા ચાલુ થશે કે જ્યારે કોઈ મનુષ્યના જીવનમાં મુશ્કેલી આવશે એટલે શું કરશે કે ભાઈ અર્જુનને છોડી દીધું યુદ્ધ, હું પણ યુદ્ધ છોડી દઉં છું. યસ, આઈ એમ ક્વિટ. બસ, આપણે આગળ વધવું નથી. બરાબર. બાળકો ભણવા જશે, પેપર લખવા નહીં આવડે અથવા ભૂલાઈ ગયો છે, ઠીક છે, ચલો છોડીને ઘરે આવતા રહે. શું કામ? અર્જુનને છોડી. અરે ભાઈ, તું એવી ખોટી પરંપરા તું ચાલુ કરી દઈશ. ઓકે. અને અનિર્ણયતાના જવાબમાં ભગવાન કે છે કે તું દ્રઢ નિશ્ચય થઈ જા, મારા આદેશનું પાલન કર. 2.41મો શ્લોક, વ્યવસાયિકનિકા બુદ્ધિ. ઓકે, હજી એક એવો જ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન લઈને પછી હું ચેપ્ટર આગળ વધારું છું કે ભગવાનના સાક્ષાત્કાર કરવાના જે 3 તબક્કાઓ છે એના વિશે મારે જાણવું છે, અથવા ખાલી 3 મને નામ કહો તમે. નવા પાર્ટિસિપન્ટ પ્લીઝ જવાબ આપે. જૂનાને તો ખ્યાલ જ છે. ભગવાનને સાક્ષાત્કાર કરવાના 3 તબક્કાઓ. એક તો બ્રહ્મ. યસ યશોમતીજી બોલો. એક તો બ્રહ્મ, પછી પરમાત્મા અને ભગવાન. હરિ બોલ. બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન. યસ, બ્રહ્મ એ ભગવાનનું બોડીલી ઇફલ્જન્સ, એટલે કે જે તેજ છે, જે પ્રકાશ છે એ છે. પરમાત્મા છે એ ભગવાનનું લોકેલાઇઝ સ્વરૂપ છે. તમે આગળ આવશો લેવલ 2 માં ત્યારે ડિટેલમાં હું તમને સમજાવીશ કે કઈ રીતના કૃષ્ણ છે એ એમાંથી જ બધા અવતારો આવે છે. તમને ઘણા બધા પ્રશ્નો છે કે ભગવાન કોણ છે? શિવજી ભગવાન છે, બ્રહ્માજી ભગવાન છે, કુળદેવી અમારા છે એ ભગવાન છે. કૃષ્ણનું સ્ટેટસ શું છે? તો જેમ જેમ તમે આગળ વધશો તો તમને ખ્યાલ આવશે કે એક્ઝેક્ટલી ભગવાનનું સ્ટેટસ શું છે, કૃષ્ણનું સ્ટેટસ શું છે. ઓલમોસ્ટ બધા જ અવતારો ભગવાનમાંથી આવે છે. તો જે પરમાત્મા છે એ ભગવાનનો જે વિસ્તાર થાય છે, શિરોદક્ષાઈ વિષ્ણુ. વિષ્ણુના 3 પ્રકાર છે, એમાંથી જે શિરોદક્ષાઈ વિષ્ણુ છે એ પરમાત્મા સ્વરૂપે દરેકના હૃદયની અંદર પ્રવેશ કરે.
દરેકના હૃદય એટલે દરેક જીવ, દરેક વનસ્પતિ 84 લાખ યોનિઓની અંદર જે પ્રવેશ કરે છે પરમાત્મા સ્વરૂપે જે બિરાજમાન ભગવાન છે એ ભગવાનનું લોકેલય સ્વરૂપ છે. અને ઓરિજિનલ ફોર્મ ની આપણે કાલે ચર્ચા કરેલી હતી. યસ, ભગવાન શ્યામ સુંદર મુરલી મનોહર જે કૃષ્ણ છે, જે વૃંદાવનમાં બિરાજમાન છે, ગોલોક વૃંદાવન ધામમાં બિરાજમાન છે, એ છે ભગવાન શ્રી કૃષ્ણ. ઓકે, તો હવે જનરલી આમ તો કેવું છે કે અર્જુને પહેલા ચેપ્ટરમાં બધા પ્રશ્ન પૂછી લીધા અને બીજા ચેપ્ટરમાં ભગવાને બધા જવાબ પણ આપી દીધા. તો ભાઈ ત્રીજું ચેપ્ટર શું કામ શરૂ થાય છે? ઓલરેડી બધા જવાબ તો અપાઈ ગયા છે. વાય? તો હવે કાંઈ જરૂર ક્યાં છે? ભગવદ ગીતા તો પૂરી થઈ ગઈ. પણ અર્જુનજીને યુદ્ધ નહોતું કરવું અને ભગવાને એક 2.49મો શ્લોક 2.49 એમાં ભગવાન એમ કહે છે કે દૂરેણ હિ અવરમ કર્મ, દૂરેણ હિ અવરમ કર્મ, કે ભાઈ દૂરથી જ ખરાબ કર્મો જે છે એને તું ત્યજી દેજે. બુદ્ધિ યોગા ધનંજય, બુદ્ધિનો ઉપયોગ કરીને હે અર્જુન દૂરથી તું ખરાબ કર્મોને તું ત્યજી દેજે. હવે અર્જુને વિચારે છે ભગવાન એક બાજુ તમે એમ કહો છો કે દૂરથી ખરાબ કર્મોને મારે ત્યજી દેવા છે, બીજા ચેપ્ટરના અંતે તમે એમ કહો છો કે તું ઊભો થા ને યુદ્ધ કરવા માટે દ્રઢ નિશ્ચય થા. ભગવાન આ બંને મને વિરોધી લાગે છે. તમે મને કોઈક એક વસ્તુ કોને, કા તમે એમ કહો ભાઈ મારે યુદ્ધ કરવાનું છે, હું ધનુષ લઈ લઉં ને હું બધાનો વધ કરી નાખું, અને કા તમે એમ કહો મારે બુદ્ધિ યોગનો ઉપયોગ કરવો છે, બરાબર, અને મારે જ્ઞાન યોગમાં આગળ વધવાનું છે, તો હમણાં હું 4 વેદો લઈને બેસી જાઉં, બુક ખોલીને વાંચવા. તમે મને કન્ફ્યુઝ કરો છો ભગવાન, મારે કઈ બાજુ જવાનું છે? મારે યુદ્ધ કરવું છે એટલે કે મારે કર્મયોગમાં આગળ વધવું ભગવાન, કે પછી તમે બુદ્ધિ યોગની પણ વાત કરો છો 2.49 2.49માં, કે તમે એક બાજુ એમ કહો છો કે દૂરથી ખરાબ કર્મો, બરાબર, જે પાપ કર્મો છે એને દૂરથી જ ત્યજી દેવાના અને બુદ્ધિ યોગનો ઉપયોગ કરવાનો. ભગવાન આઈ એમ કન્ફ્યુઝ, મારે કરવાનું શું છે મને કહો ભગવાન. એટલે અર્જુનને તો આમાં યુદ્ધ નહોતું કરવું અને એને જોતું હતું અને મળી ગયું છે, કારણ કે અર્જુનજીને ભગવાને યોગ માયામાં મૂકેલા છે, મૂંઝવણમાં નાખી દીધેલા છે. એટલે અર્જુનજી આ કન્ફ્યુઝ છે, જ્ઞાન યોગમાં આગળ વધવું કે કર્મ યોગમાં આગળ વધવું, બરાબર. તો ત્યાંથી શરૂઆત થઈ છે આ ચેપ્ટરની. તો અર્જુન ઉવાચ જ્યાયસી ચેત કર્મસ્તે મતા બુદ્ધિર જનાર્દન તત્કિમ કર્મણિ ઘોરે મામ નિયોજયસી કેશવ. જનાર્દન, જનાર્દન એટલે શું? અહીં ભગવાનના 2 નામ આવે છે, એક તો કેશવ અને એક જનાર્દન. જનાર્દન એટલે હરે કૃષ્ણ, જન અર્દન, થોડુંક સંધિ છૂટી પાડી દીધી. હવે જન અર્દન, જનાર્દન. હરે કૃષ્ણ, ફટાફટ જવાબ આપજો, નહીતર ચેપ્ટર તમારી ટાઈમ મર્યાદામાં પૂરું નહીં થાય. કૃષ્ણજી, જનાર્દન તો કૃષ્ણજી જ છે, પણ જનાર્દન એટલે શું? શું કામ તમામ જીવોનો સંચાલક. જન, જના અર્દન, જન એટલે લોકો, અર્દન એટલે એનું પાલન કરવા વાળા, એટલે લોકોના જે પાલનહાર છે ને એ કૃષ્ણ છે. ભગવદ ગીતાના દરેક શ્લોકમાં અર્જુન જે ભગવાનનું નામ બોલે છે ને એની પાછળ એક રહસ્ય છે. ભગવાન તમે એમ કહો છો કે હું યુદ્ધ કરીને આ બધાનો સહાર કરી નાખું, પણ ભગવાન તમારું નામ જનાર્દન છે, તમે આ લોકોના પાલનહાર છો અને તમે મને એમ કહો છો કે આ બધાનું મારી નાખું. એટલે અહીં કહે છે કે જનાર્દન. અને બીજું કે છે કેશવ. જો અર્જુન કહ્યું હે જનાર્દન, હે કેશવ, કેશવનો અર્થ શું થાય? ભગવાને શું કામ કેશવ કીધેલા છે? હરે કૃષ્ણ, બોલો. અંત કરે છે. એક્ઝેક્ટલી, રિપીટરને બધાને ખ્યાલ છે. થેન્ક યુ. કેસી દૈત્યનો વધ કરવો. ભગવાન તમે જેવી રીતના કેસી નામના વિશાળ દૈત્યનો તમે વધ કરેલો હતો, એવી જ રીતના મારા હૃદયમાં બિરાજમાન, મારા મગજમાં બિરાજમાન જે અજ્ઞાન રૂપી જે કેસી દૈત્ય છે, જે મોહ રૂપી કેસી દૈત્ય છે, કે મારે શું કરવું એનો મને રસ્તો નથી મળતો, એ દૈત્યનો ભગવાન તમે વધ કરી નાખો. એટલે અહીં કહે છે કે હે જનાર્દન, હે કેશવ, જો તમે બુદ્ધિને સકામ કર્મ કરતા શ્રેષ્ઠ માનતા હોય તો પછી મને ઘોર યુદ્ધમાં શા માટે પ્રેરો છો? એક બાજુ તમે કહો છો કે ભાઈ તું જ્ઞાન યોગમાં આગળ વધ, બુદ્ધિ છે એ શ્રેષ્ઠ છે, અને એક બાજુ ભગવાન એમ કહો છો તું યુદ્ધ કર, તું કર્મ યોગમાં આગળ વધ. મારે એક્ઝેક્ટલી ભગવાન કરવું છે, મારે કઈ રીતના આગળ વધવાનું? તમે જો સંબંધોની નિખાલસતા કેટલી છે. કૃષ્ણજી અને અર્જુનજીના સંબંધોની નિખાલસતા કેટલી છે કે અર્જુનજી પૂછે છે અને ભગવાન જવાબ આપે છે. આખી ભગવદ ગીતામાં કે વન વે કોમ્યુનિકેશન નથી, એવું નથી. ભગવાન એમ કહે છે કે અર્જુન હું તને કહી દીધું ને ભાઈ તારે આમ કરવાનું, એવું ભગવાન ક્યારેય નથી કહેતા. અર્જુનજી પૂછે છે અને ભગવાન જવાબ આપે છે. આ ભગવદ ગીતાની મહાનતા છે. એમ જ ભગવદ ગીતા છે એને 5મો વેદ નથી કહેવાતો અને એમ જ એને ગ્રંથરાજ નથી કહેવાતો. 4 વેદો નહીં વાંચો તો ચાલશે, ખાલી એક ભગવદ ગીતા વાંચો, શિલ પ્રભુપાદની એક ભગવદ ગીતા વાંચો ને, બરાબર. ગોલોક વૃંદાવન ધામમાં જવા માટે પ્રભુપાદ એમ કે છે કે મારી એક ભગવદ ગીતા છે, ગોલોક વૃંદાવન ધામમાં લઈ જવા માટે પૂરતી છે, બીજે ક્યાંય ફાફા મારવાની જરૂર નથી. કારણ કે તમે પર વસાવજો ભગવદ ગીતા, જેની પાસે ન હોય મને કહેજો,
જેને ઓનલાઈન ખબર ના હોય મને કહેજો, હું મોકલાવી દઈશ મારા તરફથી તમને. પણ તમારી એક કોપી ભગવદ ગીતા હોવી જોઈએ. તમે ભગવદ ગીતા વાંચો શિલા પ્રભુપાદની એના ભાવાર્થમાં તમે જાઓ તો તમને ખબર પડશે કે એમાં વેદો, પુરાણો, ઉપનિષદો, તંત્રો, સ્મૃતિઓ બધાના રેફરન્સ ભાવાર્થમાં આપી દીધા છે તમને એક જ જગ્યાએ. એક શ્લોકને સમજવા માટે તમારે બીજું કંઈ જોઈએ તો એ બધું આપેલું છે નીચે. મ્યુટ કરજો. ઓકે, એટલે ભગવદ ગીતાની મહાનતા છે, કઈ વન વે કોમ્યુનિકેશન નથી. અર્જુનની મૂંઝવણ છે કે ભગવાન ત્યાગ કરી દઉં, બધું છોડી દઉં, કે ભાઈ કર્મ કરું. ત્યાગ એટલે કે જ્ઞાન યોગમાં આગળ વધવું કે કર્મ યોગમાં. હવે અર્જુન કહે છે કે વ્યામિશ્રેણ વાક્યન બુદ્ધિ મોહય છે. વ્યામિશ્રેણ વ, આવા તમારા જે દ્વિઅર્થી શબ્દો છે ને ભગવાન, એ મને મૂંઝવે છે. મારી મતિ મૂંઝાઈ ગઈ. આમાં તો બે અર્થ નીકળે છે. તમે એક બાજુ કહો છો યુદ્ધ કર ને એક બાજુ કહો છો બુદ્ધિ યોગમાં આગળ વધ. તેથી કૃપા કરીને હે કૃષ્ણ મને નિશ્ચયપૂર્વક જણાવો કે આમાંથી મારા માટે શ્રેયો હમાપનુયામ, મારા માટે શ્રેય શું છે ભગવાન, તમે મને કહો. હું કન્ફ્યુઝ થઈ ગયો ભગવાન, શું કરવાનું છે. જો અહીંયા ફરીથી અર્જુનજી છે એ શું માગે છે? શ્રેય માગે છે. અર્જુનજી પાસે આપણે શીખવું જોઈએ કે જ્યારે પણ ભગવાન પાસે કઈ માગવું હોય, વરદાન કેવું માગવું, એ શ્રેય હોવું જોઈએ. આપણે તો બધા મોસ્ટલી પ્રેય માગીએ છીએ, કહેવાય ને શોર્ટ ટર્મ બેનિફિટ. શ્રેય અને પ્રેયની કાલે આપણે ચર્ચા થઈ ગઈ હતી. શ્રેય એટલે લોંગ ટર્મ બેનિફિટ અને પ્રેય એટલે શોર્ટ ટર્મ બેનિફિટ. શ્રેય છે એ કલ્યાણકારી છે, અનંતકાલ સુધી કલ્યાણકારી પણ છે. જ્યારે પ્રેય છે ને એ શોર્ટ ટર્મ છે અને એ નુકસાનદાયક પણ હોય છે. સો અર્જુન કહે છે ભગવાન મારું જે શ્રેય હોય ને એ તમે મને કહો, મારે પ્રેય નથી જોતું. બરાબર, મને તો મારું પ્રેય તો મને દેખાય છે, મને ખબર છે કે ભાઈ ચાલો હું યુદ્ધ કરીશ તો હું સમ્રાટ બની જઈશ, ભગવાન મને પણ ખબર છે. નહીં, તમે મને શ્રેય કહો ને. એક્ઝેક્ટલી કહેવાય નિત્ય મારા માટે શું કલ્યાણકારી છે, તમે મને એ સમજાવો. બરાબર, એટલે લોંગ ટર્મ શોર્ટ ટર્મ. આપણે કાલે ઉદાહરણ પણ લીધું. નાનું બાળક છે એને શરદી હોય તો પણ આઈસ્ક્રીમ ખાવું હોય, બરાબર, એને ભાવે આઈસ્ક્રીમ, પણ એ એનું પ્રેય જોવે છે, શ્રેય જોતું નથી. તો આપણે શ્રેય જોવું જોઈએ. હવે ભગવાન છે એકચ્યુઅલી આ 3.2 અને આ 3.6 શ્લોક આવે. આની વચ્ચે એક શ્લોક છે એ 3.4 છે. એમાં ભગવાન એમ કે છે કે દૂર જવાની જે પ્રતિક્રિયા છે, મતલબ જે ત્યાગ કરવાની જે પ્રતિક્રિયા છે, એનાથી તને પૂર્ણતા પ્રાપ્ત થશે નહીં. બરાબર ને? ખાલી દૂર જવાની જે પ્રતિક્રિયાથી ન તો તને પૂર્ણતા પ્રાપ્ત થાય કે ન તો તને મુક્તિ થાય. બરાબર, તું જ્યાં જઈશ ને ભાઈ ત્યાં તારા કહેવાય ને તારી ચેતના છે એ સાથે આવશે. બરાબર, એના સિક્વન્સમાં આવે 6થો શ્લોક આવે છે. તો શું કહે છે ભગવાન કે જે મનુષ્ય કર્મેન્દ્રિયોને કાબુમાં રાખે છે, કર્મેન્દ્રિયોને કાબુમાં રાખી દે છે, પરંતુ મનમાં ઇન્દ્રિયોના વિષયનું ચિંતન કરે છે, તો એ નિસંદેહ પોતાને છેતરે છે અને એને કહેવાય ઢોંગી, મિથ્યાચારી. ભગવાનને મિથ્યાચારી બિલકુલ નથી ગમતા. એટલે 3.4 શ્લોક ઉપરથી એ ખબર પડે કે ભાઈ ખાલી સંન્યાસ લઈ લેવાથી પૂર્ણતા પ્રાપ્ત થતી નથી. ભગવાન કહે છે કે ભાઈ તું ખાલી કર્મોનો ત્યાગ કરી દઈશ તો એનાથી તને પૂર્ણતા પ્રાપ્ત ન થાય. ભગવાન કહે છે કે એટલું ઈઝી નથી. ભગવાન ક્લિયર સંન્યાસના પક્ષમાં આખી ભગવદ ગીતામાં ભગવાન ક્યારેય નથી બોલતા. બધા સંન્યાસ લેતા હોય, ભગવાન ક્લિયરલી અર્જુનને કહે છે કે અર્જુન તું કદાચ યુદ્ધ છોડીને જતો રહીશ ને તો પણ તને પૂર્ણતા પ્રાપ્ત થવાની નથી, કારણ કે તારી છે ને ભાઈ ચેતના સાથે આવશે. અને ચેતના સાથે આવશે ને તું ગમે ત્યાં જઈશ ને. અર્જુન કદાચ તું જંગલમાં જતો રહીશ ને. અર્જુન ભગવદ ગીતાના પહેલા અધ્યાયના છેલ્લા જે છે અર્જુન એમ કહે છે કે ભગવાન આના કરતા તો છે ને હું ભીખ માગીને ખાઈ લઈશ, પણ આ બધાને મારવાને ભગવાન આ મારાથી નહીં થાય. એટલે ભગવાન કહે છે કે તું ભીખ માગીને ખાવા માટે તું જંગલમાં જઈશ ને ભાઈ તો તું ક્ષત્રિય છો, ત્યાં તારી ચેતના સાથે આવશે. અને ત્યાં પણ જો તું કઈક ખોટું થતું જોઈશ ને તો તું ત્યાં તરત તીર ચડાવી દઈશ તારા ધનુષ ઉપર, બરાબર, તારા બાણ ઉપર. એટલે સંન્યાસ ભગવાન છે એ બહુ સમજી વિચારીને લેવાનું આગળ કહે છે. એટલે ખાલી સામાન્ય જ્ઞાન મળી જાય, 2-3 વખત ભગવદ ગીતા વાંચી લઈએ અને થોડો સાધુ સંગ થઈ જાય અને સંન્યાસ લઈ લેવો તો ભગવાન ના પાડે છે નહીં, એ રીતના સંન્યાસ લેવાતો નથી. તમે આ એક સંન્યાસીનું તમારી સામે એક પિક્ચર છે, તમને શું લાગે છે કે ખરેખર એમાં ના હોવું જોઈએ અને શું છે? તમારી સામે એક પિક્ચર છે જે ખરેખર એક સંન્યાસીને શોભતું નથી છતાં પણ છે. સિગારેટ, સિગારેટ, મોબાઈલ, ચાંદીના કડા, મોબાઈલ છે, કડું છે, ચાંદીના કડા, આભૂષણ. બરાબર છે, ચાંદીના કડા પહેરેલા છે, હાથમાં પિસ્તોલ છે. આપણે ઘણા બધા સંતોને જોતા હોય, બધા સંતો રિસ્પેક્ટેડ છે,
આપણે બધાને માન આપીએ છીએ, પણ ભગવાન જે ભગવદ ગીતામાં કહે છે ને કે એક્ઝેક્ટલી સંન્યાસ કેમ લેવો જોઈએ એ આપણે સમજવાની કોશિશ કરીએ છીએ. તો તમે જે સંન્યાસીનું પિક્ચર જોવો છો એની હાથમાં સિગરેટ છે. આપણે ઘણા બધા સાધુ સંતો, તમે જુનાગઢ જાઓ તો ચલમું પીતા હોય, ગાંજો પીતા હોય, અફીણ પીતા હોય, એક પણ શાસ્ત્રમાં તમને એનું રેફરન્સ મળતું નથી. ઘણા બધા શિવ ભક્તો હોય, બરાબર, અને જયારે શિવરાત્રી આવે તો મોબાઈલમાં સ્ટેટસ મૂકે કે શિવ છે આ રીતના મોટી ચલમ પીતા હોય, અને આમ આજુબાજુમાં હતું. અરે શિવ છે એ યોગી છે, તપસ્વી છે, કૈલાસ ઉપરથી ક્યારેય નીચે નથી આવતા. એને ખબર છે કે નીચે આવીશ ને હું ફસાઈ જઈશ, કારણ કે અહીંયા તો માયા છે, માયા પકડી લેશે, તો હું આવવાનું જ નથી નીચે. અને જયારે કૃષ્ણ એને રિક્વેસ્ટ કરે કે નહીં, આ સૃષ્ટિના સર્જન માટે તમારે ભાગ લેવો પડશે. ભગવાન શિવને તો મેરેજ નથી કરવા હોતા, નહીં મારે લગ્નમાં નથી પડવું ભગવાન. ભગવાન એને રિક્વેસ્ટ કરે છે નહીં તમે સતી સાથે મેરેજ કરો. ખૂબ મનાવે છે, પછી શિવ માને છે. અને એ શિવને આપણે બતાવીએ છીએ કઈ રીતના? મોબાઈલમાં ચલમ પીતા હોય, સિગરેટ પીતા હોય અને ભાંગ પીતા હોય. તો શિવજીએ તો વિષ પણ પીધું હતું, એ પણ તમે ટ્રાય કરી શકો છો ને, થોડુંક એકાદ વાટકો પીજો, એને તો આખો સમુદ્ર પીધો હતો, બરાબર. એટલે ભગવાન જે કહે છે એ આપણે એ રીતના સમજીએ. ઓકે, તો આમના હાથમાં સિગરેટ છે, ચાંદીના કડા છે, એ ખરેખર સંન્યાસીને શોભતું નથી. હાથમાં મોબાઈલ છે. હવે ઇટ્સ ઓકે, અત્યારે જે લેટેસ્ટ સંન્યાસીઓ બને છે મંદિરમાં, એના હાથમાં મોબાઈલ, લેપટોપ હોય છે, એનો વિરોધ નથી. ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં વિરોધ નથી, પણ ટેકનોલોજીનો ઉપયોગ ક્યાં કરવાનો છે? ધારો કે આપણે પણ અત્યારે મોબાઈલ, લેપટોપ, ઇન્ટરનેટનો ઉપયોગ લઈને બેઠા છીએ, પણ આપણે શું કરીએ છીએ? આપણે ભગવાનનું ગુણગાન કરીએ છીએ અને જીવને ભગવાનના શરણમાં કઈ રીતના લઈ જવા એનો આપણે પ્રયત્ન કરી રહ્યા છીએ. તો આ રીતના તમે ટેકનોલોજીનો ઉપયોગ કરી શકો છો, પણ જો મોબાઈલનો ઉપયોગ તમે તમારા પર્સનલ યુઝ કરવા માટે, ઇન્દ્રિય ભોગ માટે, તૃપ્તિ માટે કરતા હોય ને, તો ભગવાન એ ના પાડે છે. એટલે સંન્યાસીને આ શોભતું નથી, બરાબર છે. એટલે ગમે એટલો અત્યારે તો કેવું છે કે ઘરમાં કંઈક સંઘર્ષ થાય, આર્થિક સંકટ આવે, ઘણાને પત્ની સારી ન હોય, મુશ્કેલીઓ આવે, માનસિક ચિંતા આવે, ઘરમાં કોઈ પ્રસંગ હોય, અને બાળકો ઘણી વખત આપણું કહ્યું ના કરતા હોય, આ બધા પ્રશ્નો. સ્ટુડન્ટ છે, એક્ઝામ, ખૂબ અઘરી એક્ઝામો હોય, અને હમણાં તો કોરોના ગયો, ઘણા બધાના મેન્ટલ સ્ટ્રેસસ કહેવાય ને કે માનસિકતા ખરાબ થઈ ગઈ. તો આ બધું આવે તો આપણે શું કહીએ કે ભાઈ છોડો ઘર બાર, ચલો હરિદ્વાર, ભાગી જાય. હું કંટાળી ગયો ઘરમાંથી, હવે હું ઘરવાળીથી કંટાળી ગયો, હવે હું મારી આર્થિક તકલીફથી કંટાળી ગયો. તો ભગવાન એમ કહે છે ભાઈ આ રીતના સંન્યાસ નથી લેવાતો. એ સંન્યાસ છે એ ભગવાન ત્રીજા અધ્યાયના ચોથા શ્લોકમાં ક્લિયરલી કહે છે કે એ સંન્યાસ તમને પૂર્ણતા નહીં અપાવી શકે ક્યારેય. એટલે કે સંન્યાસનો અર્થ છે ભગવાનના શરણમાં જવું અને બીજો જન્મ ના થવો અને સીધું વૈકુંઠમાં જવું, એ સંન્યાસનો અર્થ છે. અને સંન્યાસી શું કરે? જે ગૃહસ્થ જોઈએ, જે આપણે બધા ગૃહસ્થો છીએ ને, આપણે જે અજ્ઞાનમાં જે સુતેલા છીએ કે આપણો ખરેખર જન્મ શેના માટે છે? ખાલી પૈસા કમાવા માટે આપણો જન્મ થયો છે એવું છે? બરાબર, ખાવા માટે જન્મ થયો છે, સુવા માટે જન્મ થયો છે, કે ભય માટે જન્મ થયો છે, કે સંતાન ઉત્પત્તિ માટે? આ 4 કારણ છે: આહાર, ભય, મૈથુન, બરાબર છે. તો આના માટે હવે આ બધું આહાર, નિદ્રા, ભય અને મૈથુન, તો આ જે 4 કારણ છે ને, એ તો બધા પશુ પણ કરે છે. એક કૂતરો હોય ને, એ પણ ખાય છે, એ પણ એની ગુફા, નાનકડું શું છે, ગુફા જેવું બનાવીને એમાં રહે છે. સિંહ પણ એની ગુફા બનાવી લે, સાપ પણ એનું ઘર બનાવી લે. તો આપણે પણ 2 માળનું મકાન બનાવી લઈએ છીએ, એમાં કોઈ મોટી વાત નથી. આપણે પણ ખાઈએ છીએ. રીંછ છે 6 મહિના સુધી સૂતું રહે છે, આપણે તેટલું સૂઈ પણ નથી શકતા. અને છેલ્લી વસ્તુ આવે ચોથી, મૈથુન, સંતાન પ્રાપ્તિ માટે આપણે સહવાસ માણીએ છીએ. તો હવે એ તો જાનવર પણ કરે છે. તો આપણા અને પશુમાં ફરક શું છે? એક જ વસ્તુનો ફરક છે. ભગવાને આપણને બુદ્ધિ તત્વ આપેલું છે કે જેનાથી આપણે ખબર પડે કે ખરેખર મનુષ્ય જન્મ શેના માટે છે? આના માટે છે, પૈસા કમાવા માટે. ઠીક છે, ભૌતિક જગતમાં જન્મ લીધો છે, આપણી જવાબદારીઓ છે, થોડો સમય એમાં આપીએ, પણ બાકીનો સમય છે એ ખરેખર મનુષ્ય જીવનનો ઉદ્દેશ્ય સાર્થક કરવા માટે સમય આપણે કાઢવો જોઈએ. એ આપણને અહીંયા ભગવાન સમજાવે છે. ઓકે, હવે આ જે ઘટના છે મિથ્યાચારની ઘટના છે. ઓકે, એના ઉપરથી મને એક ઘટના યાદ આવે છે, શ્રીમદ ભાગવતમ સ્કંદ 5મો અને એના અધ્યાય નંબર 7, 8, 9, 10, 11, 12, 13 આટલા અધ્યાય છે, જેમાં ભરત રાજાની ઘટના આવે છે. ભરત રાજા જૂના પાર્ટિસિપન્ટ છે અને બધાને ખ્યાલ હશે. તો ભરત રાજા ખૂબ પ્રતાપી રાજા, જેના ઉપરથી આપણા દેશનું નામ ભારત પડેલું, એ ભરત રાજા એ ઋષભદેવના પુત્ર હતા. તો એકદમ પ્રતાપી સમ્રાટ અને એકદમ જ્ઞાની માણસ કે જેનું નાના હતા એનું એજ્યુકેશન ગુરુકુળમાં થયું. 25 વર્ષ સુધી પહેલા તો ગુરુકુળમાં રહેતા, તમને ખબર છે. તો ગુરુકુળમાં એને એક જ્ઞાન મળતું કે ભાઈ કઈ રીતના જીવવું, જંગલમાં જઈને પણ જીવવું પડે તો એ લોકો જીવી શકે, હિંસક પશુનો સામનો કઈ રીતના કરવો, અને કેવાય ફળ ફૂલ ખાઈને કઈ રીતના જીવી શકવું, આ બધું થઈ શકતું. મોટા સમ્રાટ, ગુણવાન અને પ્રજા
અને કહેવાય પ્રજા વત્સલ સમ્રાટ હતા અને પ્રજાને ખૂબ પ્રેમ કરે. આવા ભરત ના લિક્વિડ થોડુંક નાખતા. મ્યુટ કરજો પ્લીઝ. કોમલ માતાજી તમારું mic ચાલુ થાય છે. ઓકે, તો હકીકતે મનુષ્ય જીવનનો ઉદ્દેશ્ય જાણતા હતા, કારણ કે ગુરુકુળમાં અભ્યાસ થાય એટલે એને ખબર હોય કે ભાઈ મારે જ્યારે બ્રહ્મચારી આશ્રમ, આપણે 4 આશ્રમ છે, 1 થી 25 વર્ષ બ્રહ્મચારી આશ્રમ પૂરું થાય પછી આપણે ગૃહસ્થ આશ્રમમાં આવીએ, જે ગુરુની આદતથી આપણે બ્રહ્મચાર્ય છોડી અને ગુરુ આપણે ગૃહસ્થ આશ્રમમાં આવીએ. તો આપણને સતત હોવું જોઈએ કે અથાતો બ્રહ્મ જિજ્ઞાસા, વેદાંત સૂત્રનું પહેલું જે શ્લોક છે અથાતો બ્રહ્મ જિજ્ઞાસા, સતત આપણને થવું જોઈએ, બ્રહ્મને જાણવાની જિજ્ઞાસા થવી જોઈએ કે ભાઈ ખરેખર મારો જન્મ શેના માટે છે. બરાબર, તો ભરત રાજાને પણ આવું થયું એટલે એને ગૃહસ્થ આશ્રમ પૂરું થયું અને જેવું વાનપ્રસ્થાશ્રમમાં એનો પ્રવેશ થયો 50 વર્ષે બધું છોડી દે છે. આપણે સામાન્ય 100 વારનું મકાન હોય ને આપણાથી છૂટતું નથી 100 વર્ષ સુધી. અને આ તો આખી પૃથ્વીના ચક્રવર્તી સમ્રાટ હતા. ભરત રાજા છે ચક્રવર્તી સમ્રાટ. ચક્રવર્તી એટલે એક હતું શાસન હોય ને બીજા બધા રાજા એની અંડરમાં. તો આવા જે ભરત રાજા છે એ એક જ ક્ષણની અંદર બધું છોડી દે છે. નહીં, હવે તો અથાતો બ્રહ્મ જિજ્ઞાસા, મારે તો મારા ભગવાનને જાણવા છે, કૃષ્ણને જાણવા છે, અને એ નીકળી જાય છે જંગલમાં. એના પત્નીનું નામ છે પંચજની અને એના 5 પુત્રો પણ હોય છે. બધાને છોડી દે છે, બધા બહુ વિનંતી કરે છે, પણ નહીં કે ભાઈ મારો જન્મ આના માટે નથી થયેલો, ભોગ ભોગવવા માટે નથી થયેલો. એ જાય છે પુલહાશ્રમ નામની જગ્યા છે, આઈ થિંક નેપાળની આજુબાજુમાં જગ્યા છે, અને ત્યાં ગંડકી નદી છે, ગંડકી, જેમાંથી આપણે શાલિગ્રામની પૂજા કરીએ છીએ ને, શાલિગ્રામ ભગવાન શાલિગ્રામ એ ત્યાંથી આવે છે, ગંડકી નદી. એની પણ બહુ મોટી ઘટના છે, શાલિગ્રામ ભગવાન ક્યાંથી આવે છે. તો એ ગંડકી નદીના કિનારે એ બેસે છે અને તપ કરે છે, ચાલુ કરે છે, યજ્ઞ હવન આ બધું ચાલુ કરી દે છે. હવે એ તો રાજાનો સ્વભાવ અને કરુણા તો કેવાય ક્ષત્રિયના સ્વભાવમાં હોય, દયા. હવે થાય છે એવું એક સમયે કે બાજુમાંથી ખૂબ મોટો અવાજ આવે છે, એક પશુ છે રડતું હોય, ચીસ નાખતો એવો અવાજ આવે છે, અને એનું જે ધ્યાન છે યજ્ઞમાંથી ભટકે છે અને જોવે છે તો એક હરણ છે દોડતું હોય છે, ગર્ભીણી હોય છે, ગર્ભ હોય છે હરણ, એની પાછળ હિંસક પશુ એટલે કે સિંહ પડેલો હોય છે, અને વચ્ચે નદી હોય છે એટલે સિંહ પાછળ પડે એટલે હરણ છે જમ્પ કરે છે, નદી ફેંકવાનો પ્રયત્ન કરે છે, અને એમાં એટલું બધું બળ લગાવી દે છે કે હરણનું ત્યાં ડિલિવરી થઈ જાય છે, ત્યાં એનું બચ્ચું આવી જાય છે, અને એ જે મોટું હરણ છે એ મૃત્યુ પામે છે ત્યાં. અને આ બધી ઘટના છે એ ભરત રાજા જોવે છે દૂરથી, અને ઓલું જે બચ્ચું છે પાણીમાં પડે છે અને તળે છે, તરત ભરત રાજા ઉભા થાય છે અને બચ્ચાને તેડી લે છે. તો કરુણાના અવતાર ભરત રાજા તરત ઉપાડી અને એની સેવા કરે છે. ઠીક છે, આ બધું કરવું જોઈએ, ભક્તોમાં દયા હોવી જોઈએ, એ કઈ ખોટું નથી, પણ થાય છે એવું કે પછી એનો જે ખરેખર જે મેન ઉદ્દેશ્ય હતો ને એ ધીમે ધીમે ભૂલાઈ જાય છે, અને એનું જે આસક્તિ છે, મોહ છે, એ શેમાં પડી જાય છે? હરણના બચ્ચામાં. સતત એનું લાલન પાલન, હરણ ક્યાં ગયું, હરણે જમી લીધું કે નહીં, આખો દિવસ એની પાછળ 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 પાછળ, ને યજ્ઞનું કામ સાઈડમાં. ભગવાને કીધું ને કે અધૂરો તું સંન્યાસ લઈને તું કદાચ જંગલમાં જઈશ ને ભાઈ તો તારી ચેતના સાથે આવશે અને તું ફસાઈ જઈશ. એટલે ભરત રાજા તે ફસાઈ ગયા. હવે એની આસક્તિ થઈ ગઈ હરણમાં. હવે એક સમયે એવું થાય છે કે જે હરણ છે એ જતું રહે. જનરલી હરણ મોટું થાય તો એ તો એના જે કઈ ગ્રુપમાં જતું રહેવાનું, આપણા ભેગું થોડી રહેવાનું છે. હરણ જતું રહે છે, ભરત રાજા એને ગોતવા જાય છે, શોધે છે, અને હરણ મળતું નથી. અને એમાં હરણ કરતા કરતા ભરત રાજા દોડતા દોડતા જાય છે, અને એમાં એક પહાડ ઉપરથી એનો પગ લપસે છે અને ભરત રાજા ત્યાંથી પડી જાય છે. ભરત રાજાનું મૃત્યુ થઈ જાય છે. હવે જયારે એનું મૃત્યુ થાય ને ત્યારે એને એક જ વસ્તુ યાદ હોય છે. શું હોય છે? હરણ. હવે ભગવાન 8મા અધ્યાયના 5મા શ્લોકમાં કહે છે, શું કહે છે? અંતકાલે ચ મામેવ સ્મરણ મુક્ત્વા કલેવરમ. અંતકાલે, જ્યારે તમારો અંતકાળ આવશે, સ્મરણ મુક્ત્વા કલેવરમ. કલેવરમ તમે તમારું શરીર છોડશો અને સ્મરણ મુક્ત્વા તમે જે યાદ કરશો ને ભાઈ એ તમે પામશો. અંતકાલે ચ મામેવ સ્મરણ મુક્ત્વા કલેવરમ. બરાબર, તમારો જે ભાવ હશે મૃત્યુ સમય એને તમે પામશો. એટલે ભરત રાજાને છેલ્લે હરણ યાદ હતું. એટલે ભગવાનની તો ભગવાન ખૂબ દયાળુ છે. તમે તમારી આસક્તિ હરણમાં છે, ભગવાન એનો બીજો બર્થ આપે છે, બીજો જન્મ આપે છે, હરણનો જ આપી દે છે. તને હરણમાં બહુ આસક્તિ હતી, તું પોતે હરણ થઈ જાય એક વખત, ઓકે, એટલે બીજો જન્મ થાય છે હરણ તરીકે. પણ ખૂબ ભક્તિ કરેલી હોવાના કારણે ભગવાન એને સ્મૃતિ આપે છે, એને યાદ અપાવે છે કે જો હું બીજા આગલા જન્મમાં હું ભરત રાજા હતો ને હવે હું હરણ બની ગયો, મેં આ ભૂલ કરેલી હતી. તો એ સુમસાન હરણ પડ્યું રહે છે, બીજા હરણ સાથે જાતું પણ નથી, સૂકું ઘાસ ખાય છે. અને ભક્તો જે જમે છે, બરાબર, ભગવાનને ભોગ લાગે ને એને ભોગ કહેવાય, ભગવાન જમી લે અને આપણે જે ખાઈએ ને એને પ્રસાદ કહેવાય, અને ભગવાનના ભક્તો જો એ પ્રસાદ ખાય ને એમાંથી આપણે ખાઈએ ને તેને કહેવાય મહાપ્રસાદ. તો એ હરણ ત્યાં એ આશ્રમની આજુબાજુમાં ફરે છે, અને જ્યાં મહાપ્રસાદ મળે ને
એ ખાય છે. એમ કરતા કરતા એક વખત જંગલની અંદર આગ લાગે છે અને હરણ ક્યાંય જતું નથી. ભાઈ હવે ઠીક છે, હવે મારે અહીંયા શરીર ત્યાગી દેવું છે, મેં બહુ ભૂલ કરેલી છે, શરીર ત્યાં ત્યાગ કરી દે છે. શરીર ત્યાગ કરે છે અને નેક્સ્ટ બર્થ છે એ ભગવાન 6થા અધ્યાયમાં આપણને સમજાવશે કે આગળનો જન્મ ક્યાં થશે. તો જે નેક્સ્ટ બર્થ છે એ ભગવાન એને આપે છે જળ ભરતનો. જળ ભરત એટલા માટે કે ખૂબ પાયસ ફેમિલી, પવિત્ર ફેમિલી, બ્રાહ્મણના કુળમાં ભગવાન એને જન્મ અપાવે છે. પણ એને સ્મૃતિ હોય છે કે આ મારો હવે 3જો જન્મ છે, જે ખરેખર જેના માટે બધું છોડેલું હતું ભાઈ, એમાં આ 3જો જન્મ છે મારો. હવે મારે કોઈ ચાન્સ લેવાના થતા નથી. નાનપણથી એ જે ભરત રાજા છે, મતલબ જળ ભરત છે, કઈ બોલતા નથી, કીપ મમ, ચૂપ, કોઈને કઈ બોલવાનું. બધા એમ કે છે કે આ તો જળ જેવો છે, આને કઈ બુદ્ધિ જ નથી. ઇટ્સ ઓકે, કે જે માનવું હોય માને, મારે ખાલી કૃષ્ણનું નામ લેવું છે, બીજું કઈ કરવું નથી. બરાબર. તો એક દિવસ એવું થાય છે કે એને વાડીએ કામ કરવા મોકલે છે એના મા બાપ, એના ભાઈઓ. એ જાય છે અને ત્યાંથી એને ડાકુઓ ઉપાડી જાય છે. શું કામ? તો કે બધા ડાકુને કાલી માતાને એક બલિ આપવાની હોય છે અને આ જળ ભરતને ઉપાડી જાય ટીંગાટોરી કરી. ભાઈ આ યોગ્ય છે, આને ઉપાડો, કઈ બોલવાનું છે નહીં. ત્યાં લઈને મૂકી દે છે કાલી માતાની સામે. જેવું બલિ કરવાની તૈયારી કરે છે, ભાલો હાથમાં લે છે ઓલા અસુરો બધા ડાકુઓ, અને કાલી માતા સાક્ષાત પ્રગટ થાય છે. તમે શ્રીમદ ભાગવતમ વાંચો, એની અંદર ઉલ્લેખ છે, કાલી માતા સાક્ષાત પ્રગટ થાય છે અને હાથમાં ફરસો લઈને બધા રાક્ષસોનો વધ કરી નાખે. અને એ જળ ભરત પછી આગળની ઘટના એવી આવે છે કે ત્યાં રાજા હોય છે, એક રાજા, રાજા રાહુગણ. યસ, રાહુગણ નામના રાજા છે. એમને ઓલી પાલખી ઉપાડવા માટે 4 વ્યક્તિની જરૂર હોય છે, 4 વ્યક્તિ. તો એમાંથી એ 4 વ્યક્તિની જરૂરમાં એવું છે કે રાજાને 4 માણસો જોઈએ. એમાંથી એ ભરત રાજાને કહે છે કે ભાઈ ઠીક છે, એક આને લઈ લો ભાઈ, આ પાલખી ઉપાડવા માટે થોડો કામનો માણસ છે, લઈ લે છે. હવે આ તો ભગવાનના ભક્તો પાલખી ઉપાડે છે, પણ નીચે જોવે છે કે કીડીઓ પણ મરવી ના જોઈએ આ જન્મમાં. તો એ કહેવાય ને, પગ ઊંચા કરતા કરતા આમ ડાન્સ કરતા કરતા ચાલે, ઓલો પાલખી ઊંચી નીચી થાય અને રાજા રાહુગણનો મગજ જાય કે આ કોણે બુદ્ધિ વગરનાને આ રાખેલો છે આ પાલખી ઉપાડવા માટે. અને ન કહેવાના શબ્દો એ જળ ભરતને કહે છે. અને પછી જળ ભરત છે મોઢું ખોલે છે અને એ રાજા રાહુગણને જ્ઞાન આપે છે કે ખરેખર એ કોણ છે, ખરેખર એનો જન્મ શું કામ થયો છે. અને રાજા રાહુગણને જ્ઞાન થઈ જાય છે અને એ જ સમયે રાજા રાહુગણ છે સંન્યાસ લઈ લે છે. એટલું જ્ઞાન આપે છે. શ્રીમદ ભાગવતમ વાંચજો તો ખ્યાલ આવશે. એટલે કહેવાનો મતલબ અંતકાલે ચ મામ એવ સ્મરણ મુક્ત્વા કલેરમ, જન્મ મૃત્યુ સમયે જે ભાવનું તમારું સ્મરણ હશે એ ભાવને તમે પામશો. અને બીજું ઓપ્શન ભગવાન આપે છે કે યમ યમ વાપી સ્મરણ ભાવમ ત્યજંતે કલેવરમ, અથવા તો મને તમે યાદ નહીં કરો ને તો તમે જે ભાવ, યમ યમ વાપી સ્મરણ ભાવ ત્યજંતે કલેવરમ તમે વેતિ કોંતયે સદા તદ ભાવ ભાવિત, તમે જે ભાવ સાથે મૃત્યુ પામશો ને એ ભાવને તમે પ્રાપ્ત કરશો. એટલે યાદ રાખવું, મૃત્યુ એ એક સાયન્સ છે. ભગવદ ગીતા વાંચવાથી તમને ખ્યાલ આવશે કે આપણું મૃત્યુ કેવું થવું જોઈએ. ઓકે, આગળ વધીએ. હવે 3જા અધ્યાયના 7મા શ્લોકમાં શું કે છે? હવે આપણે ચર્ચા થતી હતી, અર્જુન જે કન્ફ્યુઝ હતા. આપણે આજે આખી ઘટના લીધી એટલા માટે કે ભગવાન છે મિથ્યાચારને પ્રોત્સાહન નથી આપતા, અધૂરા સંન્યાસને પ્રોત્સાહન નથી આપતા. એટલે મેં તમને શ્રીમદ ભાગવતમની આખી ઘટના તમારી સામે મૂકેલી કે આવી રીતના સંન્યાસ લઈએ ને તો કદાચ રાજા ભરત હોય ને તો પણ પૂર્ણતાને પ્રાપ્ત ના થઈ શકે. તો આપણે તો એક સામાન્ય મનુષ્ય છીએ. હવે ભગવાન એનો જવાબ આપે છે, પરંતુ જો કોઈ મનુષ્ય, નિષ્ઠાવાન મનુષ્ય, કર્મેન્દ્રિયોને મન દ્વારા નિયંત્રિત કરવાનો પ્રયત્ન કરે છે, અનાસક્ત થઈને કર્મયોગમાં, કર્મયોગ એટલે કેવો કર્મયોગ? કૃષ્ણ ભાવના મૃત કર્મની અંદર આગળ વધે ને તો ભગવાન કે છે ચડિયાતો છે. ગુફામાં જઈને તપ કરવા કરતા ભગવાનની સેવા કરવી ને, ભગવાન કે એ મને ગમે છે, એ ચડિયાતો છે. આગળ 6ઠા અધ્યાયના છેલ્લા શ્લોકમાં પણ આપણે આ ફરીથી જોઈશું. બાજુનો જે ફોટો તમે જોવો છો, કઈ ઘટના છે? હરે કૃષ્ણ. બોલો બોલો બોલો. રુદ્ર પ્રતાપ રાજા. રાજા રુદ્ર પ્રતાપ, બરાબર છે. ક્યાંના રાજા હતા? જગન્નાથપુરીની સેવા કરે છે ને ત્યારે કટકો વાળે છે. જગન્નાથપુરીની યાત્રા જ્યારે પણ નીકળે એ સમયમાં રાજા રુદ્ર પ્રતાપ હાથમાં ઝાડુ લઈને પોતે રસ્તો સાફ કરતા. પછી ત્યાંથી જગન્નાથજીની યાત્રા નીકળતી. આ સમયે પણ જ્યારે શ્રીલા પ્રભુપાદની કૃપાથી વિશ્વના દરેક શહેરોમાં જગન્નાથ યાત્રા નીકળે છે. તો અત્યારે જે શહેરમાં જગન્નાથ યાત્રા નીકળે તો એના જે મેયર હોય ને એ આવે છે અને થોડી ફોર્માલિટી કરે છે. ને હજી જે રાજા રુદ્ર પ્રતાપના જે વંશજો છે એ પણ જગન્નાથપુરીમાં જ્યારે યાત્રાની શરૂઆત થાય ને તો એક સોનાનું ઝાડુ લઈ, હવે ખરેખર તો એ વાર્તા નથી જે ઝાડુ કાઢતા હતા રુદ્ર પ્રતાપજી, એવું નથી કરતા, પણ એક પ્રતિકાત્મક રૂપે, સિમ્બોલ રૂપે એ ફોર્માલિટી પૂરી કરવા માટે હજી પણ
આવે છે. એટલે આ પિક્ચરનો આ શ્લોક સાથે કનેક્શન એ છે કે ભગવાનને પ્રસન્નતા માટે જો કાર્ય કરીશું ને એ ત્યાગ કરતા ભગવાન કે છે એ શ્રેષ્ઠ છે. બરાબર ને? અને આ રીતના કામ કરીશું તો આપણે કર્મ બંધનથી ફસાઈશું નહીં. કમળપત્ર હોય એની ઉપર પાણી ટપકતું નથી, એવી જ રીતના જે ભગવાનની સેવામાં લાગે જે માણસ એને કર્મના બંધનો હેરાન કરી શકતા નથી. આગળનો જે શ્લોક છે એ પણ આપણને લગતો શ્લોક છે અને બાજુનો ફોટો છે એ તમે યાદ કરી રાખો કે કોનો છે. હમણાં હું પૂછું છું. ભગવાન કહે છે કે તું તારું નિયત કર્તવ્ય કર્મ કર. નિયત કર્તવ્ય કર્મ એટલે આપણા જન્મ મુજબ આપણને જે ગુણ મળેલા છે, જે કર્મ આપણને મળેલું છે એ આપણે કર્મ કરવાનું છે. આપણે કર્મ છોડી નથી દેવાનું. ભગવાન કહે છે કે ભાઈ તું નિયત કર્તવ્ય કર્મ કર, કારણ કે કર્મ નહીં કરવા કરતા કર્મ કરવું વધારે સારું છે. તું ત્યાગ કરીને ગુફામાં જતો રહીશ ને ભાઈ, એના કરતા તું કર્મ કર, તારું જે કર્મ કરે. ભગવાન કહે છે કામ કર્યા વિના મનુષ્ય પોતાનો દેહનો નિર્વાહ પણ ના કરી શકે. આ શરીરને ખાવા તો જોઈએ ને, એના માટે પણ કામ કરવું પડે. તમે સંન્યાસ લઈ લો પછી તમારે ભિક્ષા માંગીને ખાવું તો પડે. મતલબ તમે ભિક્ષા માંગો છો એ પણ એક પ્રકારનું કામ જ છે. કામ તો કરવું પડશે, એના વગર શક્ય નથી. પણ કઈ રીતના કામ કરવું ને એ ભગવદ ગીતામાંથી જરૂરથી સમજવું પડે. સિંહને પણ મહેનત કરવી પડે એનો ખોરાક મેળવવા માટે. ભલે જંગલનો રાજા હોય તો પણ હરણ છે એના મુખમાં જઈને બેસી ના જાય, દોડવું પડે, ખૂબ મહેનત કરવી પડે, ખૂબ પરસેવો પાડવો પડે સિંહને પણ. બાજુનો ફોટો કોનો છે બોલો? ભક્તિનાથ ઠાકોર. વિનોદ ઠાકોર. ભક્તિ વિનોદ ઠાકોર છે. આપણા ગુરુ મહારાજ શિલા પ્રભુપાદજી, એમના ગુરુ મહારાજ જે ભક્તિ સિદ્ધાંત સરસ્વતી ગોસ્વામી મહારાજ છે અને એમના જે પિતાજી છે ભક્તિ વિનોદ ઠાકોરજી છે. ભક્તિ વિનોદ ઠાકોરજી પ્રખર જ્ઞાની, તર્કશાસ્ત્રી. અંગ્રેજોના સમયમાં એ મેજિસ્ટ્રેટ હતા. મેજિસ્ટ્રેટ હતા. હવે અંગ્રેજોના સમયમાં આપણા લીડર્સ ને આપણા નેતા ખાલી બેરિસ્ટર બનવા માટે ફોરેન જતા, વકીલ બનવા માટે. અને અહીંયા અંગ્રેજોની રિક્વેસ્ટ હતી કે ભાઈ તમે મેજિસ્ટ્રેટ બનો. બરાબર? એ જોરદાર મેજિસ્ટ્રેટ એવા હતા કે આખા મહિનામાં જે અંગ્રેજો ભૂરિયાઓ કામ કરે ને એટલું ભક્તિ વિનોદ ઠાકોર ખાલી 1 કલાકમાં ડિસિઝનો આપી શકતા હતા. બરાબર? તો જ્યારે એનું જોબ પૂરી થાય એક સમય એમ થાય છે કે હવે ભાઈ મારે માયાપુરમાં સ્થાયી થઈ જવું છે, જ્યાં કૃષ્ણનો ચૈતન્ય મહાપ્રભુ સ્વરૂપે જ્યારે અવતરિત થાય છે કળિયુગની અંદર, તો કે ભાઈ એ ધામમાં મારે ત્યાં રહેવું છે, માયાપુરમાં. તો બધું છોડીને જાય છે. અંગ્રેજો પાછળ જાય છે કે નહીં તમારા વગર ચાલશે નહીં, પાછળ જાય છે. તો કે ભાઈ જો ભાઈ મારો બહુ બધો સમય છે ને તમારા કામમાં જાય છે, મારે ભક્તિનો સમય મને મળતો નથી. તો અંગ્રેજો એમ કે છે કે અમે તમારા માટે છે ને સ્પેશિયલી ટ્રેનની વ્યવસ્થા કરાવીએ. તમે વિચાર કરો, માયાપુરમાં જ્યાં ભક્તિ વિનોદ ઠાકોરની ઓફિસ છે ત્યાંથી 15 કિલોમીટર દૂર કોર્ટ છે, એ બે વચ્ચે 4 બોગીની ટ્રેન માટે સ્પેશિયલી પાટા નખાવતા હોય ને અંગ્રેજો, તો એ એકમાત્ર આ વ્યક્તિ છે ભક્તિ વિનોદ ઠાકોર. તમે વિચાર કરો કે એનું વ્યક્તિત્વ કેવું હશે કે અંગ્રેજોને એક માણસ માટે પાટા નાખવા પડે અને 4 બોગીની ટ્રેન અલોટ કરવી પડે કે નહીં આ ટ્રેન તમારી, તમને મૂકી જશે અને તમને તેડી જશે, તમારો સમય વેસ્ટ નહીં થવા દઈએ પણ તમે આવો. આ ભક્તિ વિનોદ ઠાકોર છે. અને એમના આશીર્વાદથી આપણે ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ મળે છે. એ પણ એક લાંબી ઘટના છે. જગન્નાથજીના આશીર્વાદથી મળે છે વિમલ પ્રસાદ, કે જે આગળથી ઓળખાય છે ભક્તિ સિદ્ધાંત સરસ્વતી ગોસ્વામી મહારાજ તરીકે. અને એમના શિષ્ય છે શિલા પ્રભુપાદજી, કે જે પરંપરામાં આપણે બધા આવીએ છીએ. તો કહેવાનો મતલબ છે ભક્તિ વિનોદ ઠાકોર છે ને એ આપણને થોડું વધારે શૂટ કરતું કેરેક્ટર એટલા માટે છે કે એ પણ ગૃહસ્થ હતા, એમને પણ પત્ની હતી, એમને પણ પુત્ર હતા, એ પણ એનું જોબ કરતા હતા, એ પણ એમનું કામ કરતા હતા, છતાં કૃષ્ણના ખૂબ મોટા ભક્ત હતા, કે આચાર્ય પરંપરામાં એનું નામ આવે છે. કહેવાનો મતલબ છે ગૃહસ્થાશ્રમમાં રહીને ભક્તિ ના કરી શકાય એવું જે કહેતા હોય એના માટે આ એક્ઝામ્પલ છે કે તમે ગૃહસ્થ હોય ને તો પણ તમે ભક્તિ કરી શકો. હવે આ ચેપ્ટરનો ખૂબ ઇમ્પોર્ટન્ટ કન્સેપ્ટ છે કે ભગવાન આપણને સમજાવે છે 4 પ્રકારના કર્મ કયા કયા. આપણે બધા પણ નોકરી કરતા હોય, જોબ કરતા હોય, ગૃહિણીઓ છે એનું કામ કરતી હોય, પણ એક્ઝેક્ટલી કર્મ કઈ રીતના કરવું? 4 પ્રકારના કર્મ: વિકર્મ, કર્મ, નિષ્કામ કર્મ અને અકર્મ. તો પેલું જે છે કર્મ, બીજા નંબરનું આપણે પહેલા લઈએ છીએ તો કર્મ. સ્મિતા માતાજી, યસ. તો જે કર્મ, કર્મ એટલે શું? તો કર્મ એટલે કે સકામ કર્મ, સારું કર્મ જે કહીએ. બરાબર? જે આપણે બધા કરીએ છીએ, જે વેદો અને શાસ્ત્રોને ફોલો કરીને જે કઈ કામ કરવામાં આવે છે એને સારું કર્મ કહેવાય, જેને તમે પુણ્ય કર્મ કહી શકો, જેને તમે સકામ કર્મ કહી શકો. બીજા નંબરનું કર્મ છે વિકર્મ. વિકર્મ એટલે કે ભાઈ ખરાબ કર્મ, પાપ કર્મ, કે જે શાસ્ત્રો, ભગવદ ગીતા, ભાગવતમ, વેદોને ફોલો કર્યા વગરનું જે કઈ કામ કરવામાં આવે છે એ બધા વિકર્મ, ખરાબ કર્મ.
ત્રીજા નંબરનું કર્મ છે જેને નિષ્કામ કર્મ કહેવાય, કે તમે કર્મ કરો છો પણ ફળ પ્રત્યે તમને કોઈ આસક્તિ નથી, કે ભાઈ હું કર્મ કરું છું મારા કૃષ્ણની પ્રસન્નતા માટે, મને કોઈ ફળ પ્રત્યે આસક્તિ નથી, એ નિષ્કામ કર્મ. અને ચોથા નંબરનું કર્મ છે એ અકર્મ. અકર્મ એટલે ભક્તિ. અકર્મ એટલે એવું નહીં કે કઈ કર્મ નથી કરવાનું, ગુફામાં જઈને બેસી જવાનું. અકર્મ એટલે ભક્તિ પ્રવૃત્તિમાં આપણે જોડાઈ જાય ને, એ અકર્મ છે. તમે બધા અહીંયા આવો છો, ઘણા બધા અહીંયા કો-હોસ્ટની સેવા આપે છે, ઘણા બધા શ્લોક પઠનમાં આવે છે, ઘણા બધા ઘરે ભગવાન માટે ભોગ બનાવે છે. 3 ટાઈમ આપણે બધા ભગવાનને ભોગ લગાડીને પછી જમીએ છીએ. તો એ બધું અકર્મ છે, કારણ કે એમાં આપણો કોઈ સ્વાર્થ નથી. ભગવાનની સેવા માટે જે કઈ કર્મ કરવામાં આવે છે કર્મ છે. તમને બધાને એમ થાય કે ભાઈ બધું કર્મ છે એ ભગવાન સાથે કઈ રીતના જોડવું. તમે દરેક કર્મ ભગવાન સાથે જોડી શકો, દરેક કર્મમાં સેન્ટરમાં કૃષ્ણને રાખી શકો. ધારો કે ગૃહિણીઓ છે, કોઈ કામ કરે, મંદિરની સફાઈ કરે, ઘરની સફાઈ કરે, તો વિચારવું જોઈએ કે આ મારા ઠાકોરજીનું ઘર છે, મારા કૃષ્ણનું ઘર છે, તો મારે સાફ રાખવું જોઈએ. બરાબર. રસોઈ બને જ છે બધાના ઘરમાં, તો રસોઈ બનતી હોય તમે ચાખો નહીં અને રસોઈનો એક ભાગ પેલો કાઢીને ઠાકોરજીને ભોગ લગાડો. ભોગ લગાડવો જોઈએ. આજે આપણને આવશે શું કામ ભોગ લગાડવો જોઈએ, તો એ ભોગ લગાડો તો તમને મનમાં થાય કે નહીં હું મારા ઠાકોરજી માટે રસોઈ બનાવું છું. બરાબર. તો એમાં તમારો કોઈ સ્વાર્થ નથી. તો એ થઈ ગયું તમારું અકર્મ. હું જોબ કરું છું, હું કામ કરું છું, હું વિચારું કે ઠીક છે મારા બાળકો છે, મારી પત્ની છે, એ પણ ભગવાનના અંશો છે અને મને ભગવાને આપેલા છે, મારે એની સેવા કરવાની છે અને મારે એને ભગવાનના શરણે લઈ જવાના છે. મારી જવાબદારીઓ મારે પૂર્ણ કરવાની છે, નિયત કર્મ મારે કરવાનું છે, એટલે મારે જોબ કરીને બાકીનો સમય મારે ભગવાનને આપવાનો છે. તો મારો જે જોબનું કર્મ છે એ પણ થઈ ગયું અકર્મ. તો આ રીતના તમે તમારી જોબ, તમારું બિઝનેસ, તમારું જે કઈ છે એને ભક્તિમાં કન્વર્ટ કરી શકો છો અને સતત તમે ભગવાન સાથે જોડી અને તમે ભક્તિમય સેવામાં આગળ વધી શકો છો. કર્મનો કાયદો ભગવાન આપણને સમજાવે છે. કર્મનો કાયદો તમને બધાને ખબર છે. બહુ દેશી ભાષામાં કહું તો જેવું કરો એવું તમે ભરો. બરાબર. ન્યૂટનનો 3જો નિયમ તમે બધા ભણી ગયા હશો. બરાબર. કે એવરી એક્શન એન્ડ રિએક્શન, બરાબર, એને ઇક્વલ અને ઓપોઝિટ છે. એક્શન અને રિએક્શન છે આર ઇક્વલ એન્ડ ઓપોઝિટ. બરાબર. તો આપણને એમ થાય કર્મનો નિયમ, આપણે લો ઓફ કર્મ જોઈએ તો આપણને એમ થાય કે ભાઈ અમે ઘણા બધા એવા માણસો જોઈએ છીએ કે સારા માણસો છે છતાં એની સાથે ખરાબ થાય છે, અને ઘણા એવા પણ માણસો અમે સમાજમાં જોઈએ છે જે જુગારી છે, જે દારૂડિયા છે, પણ એની પાસે ખૂબ સંપત્તિ છે, ખૂબ શાંતિથી રહે છે. એવું કેમ છે ભાઈ? તો એનું ઉદાહરણ તમને સાથે સમજાવું તો તમારી સામે એક ફોટો છે. એ બાંબુ. બાંબુ એટલે તમને ખબર ને, વાટ્સ આપણે કહીએ, જેનાથી પહેલાના જમાનામાં એ વાટ્સ ગોઠવીને ઉપર નળિયાનું મકાન બનાવતા. બાંબુ. એ બાંબુને તમે ઉગાડો ને, એનું બીજ વાવો ને, તો થોડો સમય સુધી એનો કોઈ વિકાસ તમને જોવા જ ના મળે. શરૂઆતના 2-3 વર્ષ સુધી તમને એવું લાગે કે ઉગતું જ નથી, તમારે ખાલી પાણી જ પાવાનું છે. અને અચાનક જ એ બાંબુ ઉગે એટલે સીધી એની હાઈટ વધવા, ડાયરેક્ટ જ શોર્ટ પીરિયડમાં એની હાઈટ વધી જાય. સેમ વે કર્મોનું આવું છે. તમને એવું લાગે છે કે મેં ખરાબ કર્મ કરેલા છે એનું ફળ મને મળતું નથી, તો એ એક નાના અંકુરિત બીજ જેવું છે કે હજી તમે બીજ વાવેલું છે અને એમાંથી ફળ આવતા એ વાર લાગશે. અને જ્યારે ફળ બહાર નીકળશે ને ત્યારે તમને ફળ મળવાનું ચાલુ થશે. પાપ કર્મ હશે તો એનું ફળ મળશે અને પુણ્ય કર્મ હશે તો એનું ફળ મળશે. એટલે એવું ના વિચારવું જે ખરાબ કર્મ કરે છે એને કેમ એની પનિશમેન્ટ નથી મળતી. આપણે તો ખાલી આ જન્મના સાપેક્ષથી વિચારીએ છીએ, ત્યારે ભગવાને આગળ બીજા અધ્યાયમાં કહી દીધું કે પુનર્જન્મ થવાનો છે. જેનું જન્મ થયો છે ને એનું મૃત્યુ નિશ્ચિત છે, અને જેનું મૃત્યુ છે ને એનો જન્મ પણ નિશ્ચિત છે. મતલબ એવું નથી કે આ જન્મમાં મળે, આગળના જન્મમાં પણ મળી શકે છે એના ફળ. બરાબર. આગળ વધીએ તો ભગવાન કે છે, જો હવે ભોગ લગાડવાની હમણાં આપણે વાત કરી રહ્યા હતા, બરાબર છે, તો અહીંયા કે છે, શું કે છે ભગવાન કે વિષ્ણુ પ્રીત્યાર્થે યજ્ઞ તરીકે કર્મ કરો. ઓકે, આ આગળનો જે એક શ્લોક આવશે કે જે કંઈ તમે કર્મ કરો ને એ વિષ્ણુ પ્રીત્યાર્થે યજ્ઞ તરીકે કરવું જોઈએ. અન્યથા ભૌતિક જગતમાં કર્મના બંધન ઉત્પન્ન થાય છે. માટે હે કુંતેય તું તેમની એટલે વિષ્ણુ પ્રસન્નતા અર્થે નિયત કર્મ તું કર, અને એ રીતે તું સદા અનાસક્ત થઈને બંધનમાંથી મુક્ત થઈ જઈશ અને આસક્તિ નહીં રહે. ભગવાન એમ કે છે કે ભાઈ યજ્ઞ તરીકે કર્મ કરવું. યજ્ઞ તરીકે કર્મ કરવું એટલે કઈ રીતના કર્મ કરવું? તો જે કંઈ તમે ભગવાનની પ્રસન્નતા માટે જે કંઈ કર્મ કરો છો ને એ ભગવાન કે છે યજ્ઞ છે. આગળ જોઈશું આપણે 10મા અધ્યાયમાં કે ખરેખર યજ્ઞ એટલે કળિયુગમાં કયો યજ્ઞ છે એ આપણે ફળ આપી શકે એ ભગવાન ભગવદ ગીતામાં કહે છે. એટલે કૃષ્ણ ભાવના દરેક જે કાર્ય કરેલા છે એ બધા યજ્ઞ છે. બાકી કળિયુગમાં આપણે જે સ્વાહા વાળો જે યજ્ઞ છે, આપણે બધા નવચંડી યજ્ઞ ને બધું કરતા હોય, ઠીક છે, કરવું જોઈએ, પણ શાસ્ત્ર એવું કે છે, શ્રીમદ ભાગવતમમાં લખે છે અને ભગવદ ગીતામાં પણ ભગવાન કહે છે કે સ્વાહા વાળો યજ્ઞ કળિયુગમાં ફળ આપી શકતો નથી. શું કામ નથી આપી શકતો?
તો એ યજ્ઞ કરવા માટે એકદમ પવિત્ર બ્રાહ્મણ જોઈએ, કે જેની સાધના, બ્રાહ્મણની સાધના ખૂબ સ્ટ્રોંગ હોવી જોઈએ, કે બ્રાહ્મણ મુહૂર્તમાં સવારે ઉઠીને પોતાની એટલી જોરદાર સાધના કરતો હોય કે એ દેવોને આહવાન કરીને આપણને ફળ અપાવી શકે. એવો બ્રાહ્મણ લેવા જઈએ ક્યાં મળશે અત્યારે? બરાબર છે. બીજી આહુતિ ખૂબ શુદ્ધ જોઈએ, શુદ્ધ ગાયનું ઘી જોઈએ, એમાં જે કઈ હવિષ જે કઈ અર્પણ કરીએ છીએ અગ્નિમાં એ બધું શુદ્ધ જોઈએ, એ મળવું બહુ મુશ્કેલ છે. શુદ્ધ પવિત્ર જગ્યા જોઈએ. હવે આપણા દરેકના ઘરમાં અત્યારે ટોયલેટ બાથરૂમ છે. પવિત્ર થવું ખૂબ અઘરું છે અત્યારે. તમે સ્નાન કરીને પાછા ટોયલેટમાં, એક ટોયલેટમાં આપણે જઈએ, એક દરવાજાને અડીએ તો પવિત્ર થવું ખૂબ અઘરું છે કળિયુગની અંદર. પહેલાના જમાનામાં તો નદી હતી, તો નદીએ જાય, બધું શૌચ ક્રિયાઓ બધું પતાવીને નાઈન પછી આવી જાય, કામ પૂરું. ઘરમાં તો કઈ અપવિત્ર હોય જ નહીં, બધું પવિત્ર હોય છે. ગૌમૂત્રનો છંટકાવ કરેલો હોય છે એકદમ પાય, તો ત્યાં યજ્ઞ થઈ શકે. આપણા ઘરમાં ટોયલેટ છે, આપણે કઈ રીતના તે યજ્ઞ કરીશું? પવિત્ર જગ્યા કઈ રીતના શોધીશું? બીજું, શુદ્ધ ઉચ્ચારણ હોવું જોઈએ, કે શાસ્ત્રો વેદોનો જે બ્રાહ્મણ જે છે એનું ઉચ્ચારણ એકદમ કહેવાય સટીક ઉચ્ચારણ હોવું જોઈએ, કારણ કે વેદોના મંત્રોમાં જરાક પણ ફેરફાર થાય ને ફળ બદલી જાય. એવા બ્રાહ્મણો ક્યાં લેવા જવાના? એ અત્યારે શક્ય નથી. તો કયો યજ્ઞ કરવાનું? ભગવાન એ કહે છે વિષ્ણુ પ્રીત્યાર્થ યજ્ઞ, કે દરેક કર્મ તમને ભગવાનને સેન્ટરમાં રાખીને કરો. તમે હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરો, ભગવાનને ભોગ લગાડો છો, તો એ છે યજ્ઞ. અને અનાસક્ત થઈને કર્મ કરવાનું. 4 યુગની અહીંયા વાત છે. તો સતયુગ છે, સતયુગની અંદર ધ્યાન કરવામાં આવતું. શું કામ ધ્યાન કરવામાં આવતું? તો કે ત્યારે જે આયુષ્ય 1 લાખ વર્ષનું હતું. તો શ્રીમદ ભાગવતમના 4થા અધ્યાયમાં આવે છે ધ્રુવ મહારાજની કથા. તમને એમ થાય કે 1 લાખ વર્ષનું આયુષ્ય હોય? તો કે હોય છે. યસ. કરદમ મુનિ છે ને, એ 10,000 વર્ષ એને તપસ્યા કરેલી, અને વરદાનમાં ભગવાન છે એ એમને ત્યાં પ્રગટ થયેલા 10,000 વર્ષ. ભગવાન કપિલ પ્રગટ થયેલા. ધ્રુવ મહારાજ છે, બરાબર, એ તપસ્યા કરે છે, ભાઈ મને તો મારા દાદા કરતા મોટું લોક જોઈએ, બ્રહ્મલોક કરતા મોટું લોક જોઈએ. તપસ્યા કરે છે, એક પગે તપસ્યા કરે છે, અને ભગવાન આવે છે. અને પછી ભગવાન આવે છે પછી તો ધ્રુવ મહારાજ બધું ભૂલી જાય છે કે નહીં ભગવાન હવે તમે મળી ગયા, કાંઈ નથી જોતું. પણ ભગવાન કે નહીં, તે ઈચ્છા કરેલી ને ભાઈ કે તારે બ્રહ્માજી કરતા મોટું લોક જોઈએ, જા હું તને 36,000 વર્ષ માટે એક રાજ્ય આપું છું, કે જ્યાં તું એ ભોગવીશ અને બધી ઇન્દ્રિયો સક્ષમ હશે. 36,000 વર્ષ સુધી ધ્રુવ મહારાજ જીવે છે, અને બધી ઇન્દ્રિયો સ્ટ્રોંગ. એવું નહીં કે ભાઈ પછી ઘરડા થઈ જાય ને આંખે દેખાય ને કાને સંભળાય નહીં, તો કઈ રીતના ભોગ કરી શકે? બરાબર ને? રાજ્ય કઈ રીતના સંભાળે? ભગવાન કહે છે 36,000 વર્ષ સુધી તું રાજ્ય કરીશ ને બધી ઇન્દ્રિયો તારી સક્ષમ રહેશે. તો ત્યારે ધ્યાન થઈ શકતું. વાતાવરણ શુદ્ધ હતું, શુદ્ધતા હતી, બધા નીતિ નિયમોથી જીવતા હતા, એજ્યુકેશન ગુરુકુળમાં થતું, અને બધાને મનુષ્ય જીવનનું મહત્વની ખબર હતી. પછી નેક્સ્ટ આવે છે ત્રેતાયુગ, કે જેમાં શ્રી રામજી આવે છે. તો ત્રેતાયુગની અંદર આયુષ્યમાં 1 મીંડું ઘટી જાય છે, 1 લાખમાં સીધું 10,000 વર્ષનું આયુષ્ય થઈ જાય છે. તો ત્યારે યજ્ઞ થતા. બરાબર છે? ત્યારે યજ્ઞનો ઉલ્લેખ આવે છે કે યજ્ઞ ત્યારે થતા. બરાબર, આપણે શ્રીરામજીએ કરેલા ને અશ્વમેઘ યજ્ઞ, બરાબર, પુત્ર કામેષ્ટી યજ્ઞ દશરથ મહારાજે કરેલો ને, તો ત્યારે થતા અને ફળ આપતા હતા. પછી આવે છે દ્વાપર યુગ. દ્વાપર યુગમાં શ્રી કૃષ્ણ સાક્ષાત આવે છે. તો ત્યાં આયુષ્યમાં 1 મીંડું હજી ઘટી જાય છે, 1000 વર્ષનું આયુષ્ય થઈ જાય છે. તો ત્યારે વિગ્રહ પૂજા થતી. બધા ઠાકોરજીની સેવા મંદિરમાં જઈને રોજ કરતા, કારણ કે બધા પાસે સમય હતો. અને હવે છેલ્લે આવે છે કળિયુગ, કે જેમાં આપણે બધા છીએ. તો કળિયુગની અંદર આપણી પાસે સમય પણ નથી, આપણી પાસે એટલું આયુષ્ય પણ નથી, અને આપણી એટલી બુદ્ધિ પણ નથી કે આપણે બધા શાસ્ત્રો વાંચી અને સમજી શકીએ. ઇવન આપણે બધા રેગ્યુલરની મંદિર પણ જતા નથી. તો શું થઈ શકે? તો ભગવાન 10મા અધ્યાયના 25મા શ્લોકમાં કહે છે કે યજ્ઞ નામ જપ યજ્ઞોસ્મી. કયો યજ્ઞ કરી શકશો? જપ યજ્ઞ કરશો. અમે 4થા ચેપ્ટર થી રોજ સાથે મળીને બધા એક જપ, એક માળા કરતા હોય છે. શું કામ કરીએ છીએ? યજ્ઞ નામ જપ યજ્ઞોસ્મી. ભગવાન પોતે કહે છે કે યજ્ઞોની અંદર જપ યજ્ઞ છે ને એ હું છું. આપણે એમ થાય કે સ્વાહા સ્વાહા કરવા વાળો, કે જેમાં ખૂબ ધનની જરૂર પડે, યજ્ઞ શ્રેષ્ઠ છે. ભગવાન કે નહીં, યજ્ઞ નામ જપ યજ્ઞોસ્મી. વિભૂતિ યોગ 10મું ચેપ્ટરમાં ભગવાન કહે છે. બરાબર, હમણાં કોરોના કાળ આવે, બરાબર, કોરોના કાળ આવ્યો તો બધા મંદિર બંધ થઈ ગયા હતા. આપણે મંદિરે દર્શન કરવા નહોતા જઈ શકતા, કારણ કે કળિયુગનો પ્રભાવ છે. બરાબર છે? તો કળિયુગની અંદર હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. આ એક જ ઓપ્શન છે. ભગવાન પોતે 10મા અધ્યાયમાં કહે છે કે આ એક જ ઓપ્શન છે, બીજો કોઈ ઓપ્શન જ નથી મને પામવા માટેનો. તો આપણે જ્યારે હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરીએ એની પહેલા પંચતત્વ મહામંત્ર બોલીએ છીએ. પંચતત્વ મંત્ર. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદા. વચ્ચે જે ઉભા છે ચૈતન્ય મહાપ્રભુ છે. કળિયુગની અંદર જે કૃષ્ણજીનો અવતાર છે, સાક્ષાત કૃષ્ણજી કળિયુગમાં 550 વર્ષ પહેલા માયાપુરમાં આવે છે.
આના શાસ્ત્રોમાં ઉલ્લેખ છે, બધા શાસ્ત્રોમાં આના રેફરન્સ છે, પણ આ જે અવતાર છે ચૈતન્ય મહાપ્રભુ એ પ્રચ્છન્ન અવતાર છે. શાસ્ત્રો કે છે આ એવો અવતાર નથી, શ્રીરામજી જેવો અવતાર નથી કે બધા એને ઓળખે કે બધાને ખબર હોય. આ એવો અવતાર છે કે જે ભક્તો છે, જે બુદ્ધિશાળી છે, જે શાસ્ત્રોનું પઠન કરશે એને ખબર પડશે કે ચૈતન્ય મહાપ્રભુ છે એ સાક્ષાત શ્રી કૃષ્ણ છે. બરાબર. તો વચ્ચે જે ઉભા છે કૃષ્ણ છે. ભગવાન જ્યારે આવે ત્યારે એના રસાલા સાથે આવે, બધા એની સાથે હોય. તો બાજુમાં જે બ્લુ કલરની ધોતીમાં છે નિત્યાનંદ પ્રભુ છે. નિત્યાનંદ પ્રભુ એટલે કે બલરામજી. પછી અહીંયા જે દાઢી વાળા જે છે વ્હાઈટ કલર એ છે અદ્વૈત પ્રભુ. અદ્વૈત પ્રભુ એટલે કે સદાશિવ, શિવજી સાક્ષાત. શિવજીનો જે વિષ્ણુ તત્વ, ભગવાન શ્રી કૃષ્ણનું જે એક્સપાન્શન થાય છે અને જે વિષ્ણુ તત્વ, શિવજી ખરેખર વિષ્ણુ તત્વ છે અને શિવજી પોતા સદાશિવ છે એ પોતાનો વિસ્તાર કરે છે શિવજી સ્વરૂપે. જે ભૌતિક જગતનો પ્રલયનું જે ધ્યાન રાખે છે એ શિવજી છે, પણ એ કોનો વિસ્તાર છે? સદાશિવનો વિસ્તાર છે. સદાશિવ એ કોનો વિસ્તાર છે? કૃષ્ણમાંથી આવે છે. તો એ આ સદાશિવ અને મહાવિષ્ણુનું કોમ્બિનેશન છે એ અદ્વૈત મહાપ્રભુ છે. અને આ બાજુ જે તમે જોવો છો ઓરેન્જ કલર, કેસરી કલરની ધોતીમાં, એ ગદાધર પંડિત છે. ગદાધર પંડિત એટલે કે સાક્ષાત રાધાજી. રાધાજી આવે છે એ ગદાધર પંડિત છે. ચૈતન્ય મહાપ્રભુ આવે છે ને એ રાધાજીનો ભાવ લઈને આવે છે. કારણ કે કૃષ્ણ અવતારમાં આવે છે, રાધાજીને ખૂબ પ્રેમ કરે છે, તો કૃષ્ણ પોતે સમજી નથી શકતા કે મારામાં એવું શું છે કે રાધા મને આટલો બધો પ્રેમ કરે છે, એક વખત મારે પણ જોવું છે. તો એ રાધાજીનો ભાવ અને રાધાજીની જે ત્વચાનો વર્ણ, કૃષ્ણ નહીતર શ્યામ હોય, કાળા હોય, પણ ચૈતન્ય મહાપ્રભુ આવે છે એ ગૌર વર્ણ, એટલે એને ગૌરાંગા પણ કહેવાય છે. શાસ્ત્રમાં એક એક શ્લોકનો રેફરન્સ છે હું જે બોલું છું એ. તો ગૌરાંગ મહાપ્રભુ તરીકે જ્યારે કૃષ્ણ આવે છે, રાધાજીનો ભાવ લઈને આવે છે અને કૃષ્ણ પોતે આવે છે, એ છે ચૈતન્ય મહાપ્રભુ. અને છેલ્લે જે અહીંયા વ્હાઈટ કલરની ધોતીમાં છે એ છે શ્રીવાસ આચાર્ય એટલે કે નારદજી. તો આ જે પાંચે પાંચ જે પંચતત્વ કહેવાય, આની આપણે પ્રાર્થના કરી અને જપમાળા ચાલુ કરતા હોઈએ છીએ. બરાબર. કેવી રીતના જપ કરવો જોઈએ તમને બધાને ખબર છે. સુમેરુ મણકું અહીંયા ઓકે. એક આવી બીડબેગ છે, તમને ઓનલાઈન મળી જશે. બીડબેગ તમે જરૂરથી પરચેસ કરજો. આ ખૂબ ઇમ્પોર્ટન્ટ ટોપિક છે અને ટચ કર્યો છે. હું થોડું સમજાવી દઉં પછી પાછું આગળ અકાલું છું. બીડબેગમાં આવી રીતના એક માળા હોય છે, તુલસીની માળા, 108 પારા હોય છે. અને આ જે મોટો જે મણકો તમે જોવો છો આને કહેવાય સુમેરુ મણકો, જે ફૂમકું છે. આ સુમેરુ મણકા પછી આગળ જે મણકો છે એની વચ્ચે આંગળી રાખવાની. આ આંગળી ઉપર માળા નહીં કરવાની, બીજા નંબરની આંગળી ઉપર માળા કરવાની અને ત્યાં બોલવાનું જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદા. પછી એક એક માળા, એક એક પારા ફેરવવાના અને હરે કૃષ્ણ મહામંત્ર 108 વખત બોલવાનો. આ રીતના એક માળા છે એ પૂર્ણ થાય. ઓકે. તો આ શું છે? અકર્મ છે. કારણ કે ચૈતન્ય મહાપ્રભુ સ્વયં શ્રી કૃષ્ણ છે. કળિયુગમાં એ હરે કૃષ્ણ મહામંત્રને ફેલાવવા માટે 550 વર્ષ પહેલા આવે છે અને એટલે જ આખા વિશ્વની અંદર દરેક ઘરે ઘરમાં અત્યારે હરે કૃષ્ણ મહામંત્ર બોલાય છે. તમે જો અંગ્રેજો, ભૂરિયાઓ કે જેને બાપ દાદામાં કૃષ્ણનું નામ નહોતું સાંભળેલું, એ પણ અત્યારે હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે. આપણને બધાને ધોતી પહેરતા શરમ આવે છે, આપણને બધાને તિલક કરતા શરમ આવે છે, પણ તમે યુટ્યુબમાં જુઓ એ બધા ભૂરિયાઓ છે, બધા અંગ્રેજો ધોતી, કુર્તો, તિલક, ગળામાં બીડબેગ, તુલસીની માળા અને શુદ્ધ શાકાહારી, શુદ્ધ વૈષ્ણવ બની જાય છે. એમનેમ ના થાય. ભગવાન પોતે આવે છે ચૈતન્ય મહાપ્રભુ અને એમ કે છે ચૈતન્ય મહાપ્રભુ કે 500 વર્ષ પછી મારો સેનાપતિ આવશે અને વિશ્વના દરેક ખૂણામાં કૃષ્ણનો મહિમા ફેલાવશે. કોણ હતા એ સેનાપતિ? શિલા પ્રભુપાદજી. પ્રભુપાદ આવે છે, કોઈ સામાન્ય વ્યક્તિ નથી. પ્રભુપાદ 70 વર્ષે, તમે જ્યારે આ સેશનની શરૂઆત થઈ તો તમને ઇન્ટ્રોડક્શન આપેલું છે કે 70 વર્ષે અમેરિકા જવું. 70 વર્ષે તમે ઘરનો એક ઉંબરો આપણે બહાર નીકળવું હોય ને તો આપણે વિચાર આવે 70 વર્ષે. 70 વર્ષે એકલા અમેરિકા જવું અને હા ખાલી ખિસ્સામાં $8 હોય અને ત્યાં જઈને બધા કૃષ્ણમાં ડુબાડી દેવા બધાને સામાન્ય વાત નથી. આપણે ઘરમાં 2 વ્યક્તિને પણ ભક્તિમાં લગાડવા હોય ને તો નથી લગાડી શકતા, અને આ તો અંગ્રેજોને ભક્તિમાં લગાડવા છે, એ બહુ સામાન્ય વાત નથી. કઈ રીતના થાય છે? જ્યારે ચૈતન્ય મહાપ્રભુની કૃપા હોય ત્યારે થાય છે. શેરીઓમાં, ગલીઓમાં જો આ બધા અંગ્રેજો છે, અહીંયા જો આ માતાજી છે, આપણા બધા બહેનો માતાજીઓને સાડી પહેરતા શરમ આવે, પણ આ બધા અંગ્રેજો છે સાડી પહેરે, સુંદર મજાનો તિલક કરે અને તમે જો એમ લાગે કે બધા રંગાઈ ગયા છે. ક્યારે કરી શકાય? જ્યારે તમે એકલા હોય ત્યારે જપ કરી શકાય, પરિવાર સાથે હોય ત્યારે ભગવાનનું નામ લઈ શકાય. ક્યાં આનો રેફરન્સ મળે છે ભાઈ?
તો કે બૃહદ નારદીય પુરાણની અંદર કે છે કે હરેર નામ કેવલમ કલો નાસ્તિ એવો નાસ્તિ ગતિર અન્યથા. બૃહદ નારદીય પુરાણમાં એમ કે છે કે કળિયુગની અંદર હરિનામ અને હરિનામ દ્વારા જ તમને મોક્ષ મળશે, તો જ તમને ગોલોક વૃંદાવન ધામ મળશે. કળિયુગની અંદર બીજો કોઈ રસ્તો નથી. પુરાણનો રેફરન્સ તમને અહીંયા આપવામાં આવે છે. હવે આપણે આગળ વધીએ 13મા શ્લોકમાં. યજ્ઞ શિષ્ટાસિન સંતો મુચ્યંતે સર્વકિલ્બિષ્ય ભુજ્યંતે તે ત્વગમ પાપા એ પચન્યાત્મક કારણ. બધા કે ને ભોગ લગાડવાનું ભગવાન ક્યાં કે છે ભાઈ ભગવદ ગીતામાં? તો 3જો અધ્યાય 13મો શ્લોકમાં ભગવાન કે છે કે ભગવાનના ભક્તો છે ને સર્વ પ્રકારના પાપમાંથી મુક્ત થઈ જાય છે. ઘણા બધા એમ કે અમે બધા અજાણતા અમારાથી પાપ થઈ જાય છે. કેમ મુક્ત થવું એનાથી? પાપ તો બધાથી થાય, અજાણતા, જાણતા થાય, અજાણતા થાય. કઈ રીતના મુક્ત થવું? ભગવાન રસ્તો આપે છે કે મારા ભક્તો સર્વ પ્રકારના પાપમાંથી મુક્ત થાય છે. કેવી રીતના? તો કે યજ્ઞમાં પ્રથમ અર્પિત કરેલું ભોજન પ્રસાદ લે છે. યજ્ઞમાં એટલે ભગવાનની પ્રસન્નતા માટે. હમણાં આપણે યજ્ઞનો અર્થ જોઈ ગયા. જે કઈ કાર્ય કરીએ ભગવાનની પ્રસન્નતા માટે કરીએ એને યજ્ઞ કહેવાય. તો ભગવાનને અર્પણ કરેલો જે ભોગ, જે પ્રસાદ ભગવાનને આપીએ ભોગ કહેવાય. ભગવાન જમી લે પછી આપણે જમીએ એને પ્રસાદ કહેવાય. એ જે પ્રસાદ લે છે એટલે બધા પાપોમાંથી મુક્ત રહે છે. અન્ય લોકો જેઓ પોતાના ઇન્દ્રિય સુખ માટે ભોજન બનાવે છે ને, ભગવાન તો કે છે નક્કી પાપને ખાય છે. ક્લિયરલી કે છે ભગવદ ગીતામાં. તમને બધાને એમ થાય કે ભાઈ પાપને ખાય છે, અમે તો શુદ્ધ શાકાહારી છીએ અને અમે નોનવેજ પણ ખાતા નથી, તો અમે ક્યાંથી પાપ કરીએ છીએ? પણ જે કઈ વસ્તુ તમારી ઘરે આવે છે, પછી એ વેજીટેરિયન હોય તો પણ ભલે, શાકાહારી હોય તો પણ ભલે, પણ એની જે ઉગાડવાની જે પ્રોસેસ છે એમાં ઘણી બધી જીવ હત્યા થાય છે. અત્યારે તો ફર્ટિલાઇઝરનો જમાનો છે, દવા છાંટ્યા વગર કઈ ઉગતું નથી, તો કેટલા બધા જીવોનું મૃત્યુ થાય. પછી તમે એક તમારી ઘરે આવે ટ્રાન્સપોર્ટેશનમાં, ટ્રકમાં આવે તો ટ્રકના ટાયર નીચે ઘણા બધા જીવોનું મૃત્યુ થાય. એને હલરમાં નાખે. તમને બધાને ખબર છે ને, ઘઉંને અલગ કરવા માટે હલરમાં નાખે. પછી તમે એને ચક્કીએ લઈ જાઓ, દળાવવા માટે લઈ જાઓ, તો પણ ઘણા બધા જીવોની હત્યા થાય. અલ્ટિમેટલી ઘરે લઈ આવો તમે એને રાંધો, એમાં પણ ઘણા જીવની હત્યા થાય. કહેવાનો મતલબ એ છે કે કોઈ પણ કાર્ય એવું નથી કે જેમાં પાપ ના હોય. કોઈ પણ કાર્ય એવું નથી. કોઈ માણસ એવું ના કહી શકે મેં મારા જન્મમાં કોઈ પાપ નથી કરેલા. ડગલે ને પગલે પાપ થાય છે. એટલે ભગવાન અહીંયાનો રસ્તો આપે છે કે પાપમાંથી કઈ રીતના મુક્ત થવું. બરાબર. પ્રભુપાદને એક વ્યક્તિ પૂછે છે કે ભાઈ તમે આ બધા વેવલા વેડા કરો છો કે ભગવાનને ભોગ લગાડવો, ભગવાન ક્યાં કે છે ભોગ લગાડવો? પ્રભુપાદ કે છે કે 3જા અધ્યાયના 13મા શ્લોકમાં જવાનું અને 9મા અધ્યાયના 26મા શ્લોકમાં જવાનું. 9મા અધ્યાયના 26મા શ્લોકમાં કે છે ભગવાન પત્રમ પુષ્પમ ફલમ તોયમ જો મે ભક્ત્યા પ્રેચ્છતિ તદહમ ભક્તિ ઉપતમ અસ્નામી પ્રેતાત્મન. કે ભાઈ કોઈ મને ભાવપૂર્વક પત્રમ પુષ્પમ ફલમ તોયમ દર્શે તો હું એ અસ્નામી, હું ગ્રહણ કરું છું. ભગવાન કે હું એ ખાઉં છું. પ્રભુપાદ કે છે હું તારું માનું કે મારા ભગવાન જે ભગવદ ગીતામાં કે છે એ માનું? ભગવાન તો કે છે. તો ઓલો કે છે કે ભાઈ થાળીમાં કઈ ઓછું તો થતું નથી. તમે એક વાટકી દાળ મૂકો છો તો દાળ એમને ભરેલી હોય છે. 2 ગુલાબજાંબુ મૂકો, 2 ગુલાબજાંબુ એમને છે. 2 રોટલી મૂકો, 2 રોટલી એમને છે. ભગવાન કઈ ખાતા તો નથી. તો ભગવાનની ઇન્દ્રિય અને આપણી ઇન્દ્રિયોમાં ફરક છે. ભગવાન ખાલી એની દ્રષ્ટિથી જમી શકે છે. ભગવાન કાનથી જોઈ શકે છે. ભગવાન મુખથી જોઈ શકે છે. ભગવાન આંખથી જમી શકે છે. કઈ રીતના ખબર પડે? તો ભગવાન એની નાભીમાંથી બ્રહ્માજીને ઉત્પન્ન કરી શકે છે. કોઈ પણ સ્ત્રીની સહાયતા વગર આપણે કરી શકીએ? ના કરી શકીએ. વિષ્ણુની નાભીમાંથી કમળ પ્રગટ થાય અને બ્રહ્માજી ઉત્પન્ન થઈ જાય છે. કોઈ પણ પ્રકારના કામ વગર, સ્ત્રીનો સહવાસ વગર. મતલબ ભગવાનની ઇન્દ્રિયો અને આપણી ઇન્દ્રિયોમાં ફરક છે. ભગવાનની ખાલી દ્રષ્ટિ પડે એટલે ભગવાન જમી લે છે. બરાબર. ઈશોપનિષદનો પહેલા શ્લોક તમે વાંચો તો એમાં ભગવાન લખે છે કે ઓમ પૂર્ણમદમ પૂર્ણમિદમ પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. મતલબ ભગવાનમાંથી જે કઈ અલગ પડે છે બધું પૂર્ણ છે. એવું નથી કે ભગવાન જમે છે કઈ ઓછું ના થાય. ભગવાન જમી લે તો પણ એ એટલું ને એટલું જ રહે. ભગવાન કે છે. એટલે ઘણા એમ કે ને કે ક્યાં ભગવાન કે છે ભોગ લગાડવાનું, તો અહીંયા કે છે. તો મારી તમને બધાને વિનંતી છે, કે એટલીસ્ટ તમે તુલસી પત્ર ધરો. એટલીસ્ટ તુલસી પત્ર ધરો પ્લીઝ. કાંઈ ના કરી શકો થોડું જળ ધરો. 9મા અધ્યાયમાં પહોંચશું ત્યારે ભગવાન કે છે, પણ હું તમને અત્યારથી એટલા માટે કહી દઉં તમને પ્રેક્ટિસ પડી જાય. 9મા અધ્યાયમાં પોતા તમને પ્રેક્ટિસ પડી જાય કે રોજ ઠાકોરજીને ખાલી 1 ગ્લાસ પાણી અને 1 તુલસી પત્ર તમે અત્યારે અર્પણ કરો. અમે લોકો જે કઈ જમીએ છીએ બધું ભગવાનને અર્પણ કરીએ છીએ. જે કઈ સવારનો નાસ્તો હોય, બપોરનું જમવાનું હોય, સાંજનું જમવાનું હોય, બહારથી ફ્રૂટ આવે,
કઈ પણ વસ્તુ આવે પણ સાત્વિક હોવું જરૂરી છે, ડુંગળી લસણ વગરનું હોવું જરૂરી છે. આટલી એક શરત છે. જો એવું હોય તમારી ઘરે તો તમે ધરી શકો છો. એવું તમે ના જમતા હોય તો તમે કઈ પણ વસ્તુ ફ્રૂટ ધરાવી શકાય, પાણી, એનાથી તમે શરૂઆત કરો, જેનાથી તમારો ભગવાન સાથે સંબંધ બંધાશે તો તમને ભગવદ્ ગીતા સમજાશે. કારણ કે સંબંધ બંધાય તો એ જ્ઞાન મળે. હું તમને સિમ્પલ ઉદાહરણ આપું કે હું એમ કહું કે મમ્મી, મારા મમ્મી છે, હું એમ કહું મમ્મી હું તને બહુ પ્રેમ કરું છું, બહુ પ્રેમ કરું છું. મમ્મી મને એમ કે ભાઈ બેટા હું બીમાર થઈ ગઈ છું, ચલો મને હોસ્પિટલ લઈ જા. પણ હું એમ કહું નહીં મમ્મી હું તને બહુ પ્રેમ કરું છું, એ બધું રહેવા દે ને, હોસ્પિટલ લઈ જાઉં એ બધુંમાં મને બહુ રસ નથી, હું તને પ્રેમ કરું છું. તો ચાલશે આવો પ્રેમ? નહીં ચાલે. આનાથી આપણને એના આશીર્વાદ નહીં મળે, બ્લિસ નહીં મળે. તો ક્યારે મળશે? સેવા કરીશું તો કઈ રીતના સેવા કરવાની? ખાલી ભગવાનને ભોગ લગાડો, સિમ્પલ, બહુ અઘરું નથી. હવે ઘણા બધા એમ કે ભાઈ ભગવદ્ ગીતા છે તો મિથ છે, બરાબર ને? ભગવદ્ ગીતામાં જે લખેલું છે હવામાં વાતો છે. તો જો અહીંયા ભગવાન કહે છે કે બધા દેહધારી પ્રાણીઓ અન્ન ખાઈને પોષણ મેળવે છે, ખોટું છે? અન્ન ખાઈને પોષણ મેળવે છે, ખોટું છે? આપણે બધા કંઈક ખાઈએ છીએ તો જ આપણે પોષણ મળે છે. બીજું, અન્ન છે વરસાદથી ઉત્પન્ન થાય, પર્જન્યાદ અન્ન સંભવ, અન્ન છે વરસાદથી ઉત્પન્ન થાય છે, ખોટું છે? બરાબર ને? કોઈ પણ અન્ન વરસાદ વગર ઉત્પન્ન થઈ શકે ખરું? પાણી વગર ઉત્પન્ન થઈ શકે ખરું? બરાબર ને? તો આ સાચું છે ને? મતલબ ભગવદ્ ગીતામાં જે કહે છે સાચું છે. પછી વરસાદ યજ્ઞ કરવાથી વરસે છે. આ સમજવા માટે આપણી બુદ્ધિ થોડી ટૂંકી પડી જાય છે અહીંયા, કે વરસાદ છે યજ્ઞ કરવાથી કઈ રીતના થાય છે? થાય છે, યજ્ઞ કરવાથી વરસાદ થાય છે. આગળ જેમ ભગવદ્ ગીતામાં આગળ આવશું તમને ખ્યાલ આવશે. અને યજ્ઞ છે એ કઈ રીતના થાય? કોઈ નિયત કર્મ કરીશું તો યજ્ઞ થાય. તો મતલબ અલ્ટિમેટલી ભગવાનની કૃપાથી જ આપણી પાસે અનાજ આવે છે આપણી પ્લેટની અંદર. તો આપણી એ ફરજ છે કે આપણે ભગવાનને અર્પણ કરીએ તો એ સર્કલ છે એ પૂરું થાય. ભગવાન પાસેથી આવીને પાછું ભગવાનને અર્પણ કરી દીધું ને, મતલબ સર્કલ પૂરું થઈ ગયું. આપણને કોઈ પાપ એમાં લાગતું નથી. એટલે ભગવાન કહે છે કે પાપથી બચવું હોય ને તો આ કરવું જોઈએ. ઓકે, આખું સર્કલ છે. જો ભગવાન પાસેથી આપણને જ્ઞાન મળે છે, જ્ઞાનથી આપણે યજ્ઞ કરીએ, નિયત કર્મ કરીએ, એનાથી વરસાદ થાય, વરસાદથી આપણને અન્ન મળે, અન્ન એ આપણી પ્લેટમાં આવે અને એ પ્લેટ તમે કૃષ્ણને અર્પણ કરી દો, ત્યાં સર્કલ પૂરું થઈ ગયું. બરાબર? અર્પણ કરવું જોઈએ ને. ગિરી ગોવર્ધનજીને અર્પણ કરવાનું કે છે ને, બરાબર ને? જ્યારે નંદ બાબા એમ કે છે કે ભાઈ નહીં આમને અર્પણ કરવાનું છે. કોને? ઇન્દ્રને. તો કૃષ્ણજી શું કે છે? નહીં, ઇન્દ્રને ઘમંડ હોય છે, ઘમંડ તોડવા માટે આખી આ લીલા કરે છે ભગવાન. અત્યારે હું બહુ ડિટેલમાં નથી જતો. તો કળિયુગમાં કયો યજ્ઞ? યજ્ઞ નામ જપ યજ્ઞોસ્મી. આ એક યજ્ઞ ખાલી ફળ આપે છે. બરાબર? તેથી કર્મના ફળમાં આસક્ત થયા વગર મનુષ્ય પોતાનું કર્તવ્ય સમજીને નિરંતર કર્મ કરતા રહેવું જોઈએ. ભગવાન ફરીથી કહે છે કે કર્તવ્ય સમજીને કર્મ કરતા રહેવું જોઈએ. અનાસક્ત રહીને કર્મ કરવાથી મનુષ્યો પરમેશ્વરની પ્રાપ્તિ થાય છે. અનાસક્ત રહીને કર્મ કરવું જોઈએ. અહીંયા ભગવાનને પુરુષ કીધેલા છે. જો પુરુષ એક ભગવાન છે ને, એક વ્યક્તિ છે. કોઈ પ્રકાશ કે કોઈ જ્યોતિ કે એવું નથી. ભગવાન એક વ્યક્તિ છે. પણ કેવા વ્યક્તિ છે? સર્વોચ્ચ વ્યક્તિ છે. અહીંયા પુરુષની વાત થાય છે. એટલે આપણે બધા પુરુષ છીએ તો આપણે બધા અભિમાન કરવાનું કે આપણે પુરુષ છીએ? નહીં, એ પુરુષની વાત નથી થતી. પુરુષ એટલે જે ભોગતા છે, જે સર્વોચ્ચ વ્યક્તિ છે એની વાત છે. પુરુષ એટલે આપણે બધા એવું નહીં કે જે માતાજી છે, જે દેવીઓ જે છે એમની આપણે કહેવાય કે રિસ્પેક્ટ ના કરવી. નહીં, દેવીઓની ખૂબ રિસ્પેક્ટ કરવાની. ભગવાનના ભક્તો છે અલ્ટિમેટલી. દુર્ગા દેવી છે, પ્રભુજી અવાજ નથી આવતો. નેટવર્ક ઇશ્યુ થયું લાગે છે. આવશે 2 મિનિટમાં. પ્રભુજીને નેટવર્ક ઇશ્યુ થયો હશે. આવશે 2 મિનિટમાં. 1-2 મિનિટ. હરે કૃષ્ણ. મારો અવાજ આવે છે? હરે હા હા, હવે આવે છે. હવે આવે છે. શેર ઓફ થઈ ગયું છે. શેર ઓફ થઈ ગયું ને? હવે હા, બરાબર બસ આવી ગયું. અહીંયા થોડોક નેટનો ઇશ્યુ થયો છેલ્લે. ઓકે, જેવી ભગવાનની ઈચ્છા. તો કન્ટિન્યુ કરું ને માતાજી? બધું બરાબર છે ને? હા પ્રભુજી, કન્ટિન્યુ કરો. ઓકે. તો મીરાબાઈ ને સંત કે છે, અને સંત એમ કે છે કે ભાઈ હું કોઈ સ્ત્રીઓને મળતો નથી. તો મીરાબાઈ ચિઠ્ઠીમાં લખીને મોકલે છે કે આ જગતની અંદર, ભૌતિક જગતમાં હું કૃષ્ણ સિવાય કોઈનો પુરુષ માનતી નથી. ખાલી કૃષ્ણ એક જ પુરુષ છે, બીજા કોઈ પુરુષ નથી. પુરુષ એટલે અલ્ટિમેટ
ભોગતા, અલ્ટિમેટ એન્જોયર, સુપ્રીમ પર્સનાલિટી ઓફ ગોડહેડ એ પુરુષ છે. આપણે બધા પુરુષ થોડી કહેવાય, આપણે ભોગવી ના શકીએ. તમે જોજો, ટ્રાય કરજો, આપણે ના ભોગવી શકીએ. પછી આગળ ભગવાન કહે છે કે મહાપુરુષો જે આચરણ કરે છે તેનું અનુસરણ સામાન્ય મનુષ્યો કરે છે. યદ્યત આચરતિ શ્રેષ્ઠા તત્તત દેવેતરો જના. અને ઉદાહરણ રૂપ આચરણ દ્વારા તે જે આદર્શો પ્રસ્થાપિત કરે છે ને તેનું સમગ્ર જગત છે અનુસરણ કરે છે. બરાબર છે. તો કહેવાનો મતલબ એ છે કે અર્જુન તું ભાગી જઈશ ને ભાઈ, તો દાખલો બેસી જશે. કારણ કે તું ભાગી ગયો તો બીજા બધા ભાગી જશે. વિદ્યાર્થીઓ ભાગી જશે, ઘણા ઘરવાળીથી કંટાળી જશે, એ ભાગી જશે. ચલો છોડો ઘર બાર, ચલો હરિદ્વાર, ભાગી જશે બધા. પણ ફાઇટ કરવાની છે અર્જુન. તું આવો દાખલો ના બેસાડ. તું જેવો દાખલો બેસાડીશ એવો દાખલો બેસશે. હું ભગવદ ગીતા વાંચીશ તો મારું બાળક ભગવદ ગીતા વાંચશે. હું સતત મોબાઈલમાં મથીશ અને મૂવી જોઈશ તો મારું બાળક પણ મૂવી જોશે. ભગવાન અહીંયા કહે છે ઇનડાયરેક્ટલી આપણને કે મારા જે હીરો છે, મારા બરાબર હું જેને ફોલો કરું એ ફિલ્મ સ્ટાર હશે તો મારું બાળક પણ એને જ હીરો માનશે. પણ મારા હીરો છે, મારા આચાર્ય હશે, મારા ગુરુ હશે, મારા કૃષ્ણ હશે, મારા રામ હશે તો મારું બાળક પણ એને હીરો માનશે અને એનો ફોલો કરશે. યાદ રાખો, યદ આચરતિ શ્રેષ્ઠા તત્તત દેવેતરો જના. તમે જેને ફોલો કરતા હશો ને બાળક એને ફોલો કરશે. ભગવાન આ કહે છે. એટલે ધ્યાન રાખો ને આપણે કોનો ફોલો કરીએ છીએ. ચૈતન્ય મહાપ્રભુ, નિત્યાનંદ પ્રભુ આવે છે, આપણે એને ફોલો કરીએ છીએ તો આપણું બાળક પણ એને ફોલો કરે. વિદ્વાન મનુષ્યો સકામ કર્મોમાં આસક્ત એવા અજ્ઞાની લોકોના મનને વિચલિત ના કરવા જોઈએ. તેમને કર્મનો ત્યાગ કરવા માટે પ્રોત્સાહન આપવું ના જોઈએ, પરંતુ ભક્તિભાવપૂર્વક કર્મોમાં વ્યસ્ત રહેવા પ્રેરણા આપવી જોઈએ. ધીરે ધીરે કૃષ્ણ ભાવના આવે. ભગવાન અહીંયા કહે છે કે જે સકામ કર્મોમાં ખૂબ આસક્ત હોય, પૈસા કમાવામાં ખૂબ ડૂબેલા માણસો હોય ને, એને ડાયરેક્ટ નહીં કહી દેવાનું કે ભાઈ તમે કર્મનો ત્યાગ કરી દો અને ભગવાન માટે કર્મ કરવા માંડો. નહીં, એમ નહીં કહેવાનું. એને ધીમે ધીમે કહેવાનું. પેલા તમે ભોગ લગાડો, એક માળા કરવાનું શરૂઆત કરો, એમ ધીમે ધીમે કરતા એને પ્રોત્સાહન આપવાનું અને પછી એને ભક્તિભાવપૂર્વક કર્મમાં વ્યસ્ત રાખવાના છે. ભગવાન એવું નથી કહેતા બધું છોડીને એને બધા સંન્યાસી બનાવી લો બધાને. ભગવાન કહે છે કે ભાઈ એને કર્મમાં વ્યસ્ત રાખો, પણ એને પ્રોપર કર્મ કયું કરવાનું છે ને એ તમે એને શીખડાવો. જીવ મિથ્યા અહંકારના પ્રભાવથી મોહગ્રસ્ત થઈને પોતાની જાતને સમગ્ર કાર્યોનો કર્તા માની લે છે, પણ હકીકતમાં ભૌતિક પ્રકૃતિના 3 ગુણો દ્વારા તે થાય છે. ભૌતિક પ્રકૃતિના 3 ગુણો સત્વ, રજ અને તમ. 14મું આખું ચેપ્ટર આના ઉપર આવશે. અહીંયા કરતા આપણે બધાને એમ થાય છે કે હું કંઈક છું ને હું જ બધું કરું છું. ભગવાન એમ કહે છે કે મિથ્યા અહંકાર છે. તમને એવું લાગે છે કે તમે કરો છો, ભગવાન કે અલ્ટિમેટલી હું બધું કરું છું. આપણને એવું લાગે છે મિથ્યા અહંકારના પ્રભાવથી. આપણે તો આ જે માયા છે, આજે 3 ઉપર જોવો છો ને, એ ભગવાનની માયા છે અને આપણે એની કઠપૂતળીઓ છીએ જે આપણને નચાવે છે અને આપણે નાચીએ છીએ. આગળ આ કન્સેપ્ટ છે ને એ ક્લિયર થશે. કરતા પણ તમને ક્લિયર થશે. કરતા આપણે પણ કરતા છીએ, બીજો પણ એક કરતા છે અને ત્રીજા પણ એક કરતા છે. 3 કરતા છે. આપણે જોઈશું 17મા ચેપ્ટરમાં. 3 ગુણોની ચર્ચા કરશું 14મા ચેપ્ટરમાં. ઓકે. અર્જુને કહ્યું, હે વૃષ્ણિવંશી, જાણે કે બળજબરી પૂર્વક તેમાં પરોવાયેલા હોય તે મનુષ્યો ઈચ્છતો ના હોય તેમ પાપ કર્મમાં કેમ પ્રેરાઈ જાય છે. આપણે બધાને એમ થાય ને કે ભગવાન પાપ કરવું નથી છતાં પાપ કેમ થઈ જાય છે. તમને બધાને મનમાં પ્રશ્ન થાય કે ભગવદ ગીતાના ક્લાસ એટેન્ડ કર્યા, ભગવદ ગીતા સમજી લીધી, ઘણું બધું જાણી લીધું, પણ છતાં મારાથી પાપ થઈ જાય છે, કેમ થાય છે? અર્જુન પૂછે છે. બહુ પ્રેક્ટિકલ પ્રશ્ન છે ને, બરાબર? આપણા માટે અર્જુનજી પૂછે છે, બરાબર? તો શું કહે છે? ભગવાન જવાબ આપે છે કે જેવી રીતે અગ્નિ ધુમાડાથી, દર્પણ છે ધૂળથી અને ભ્રૂણ છે ગર્ભાશયથી આવૃત રહે છે, તેવી રીતે જીવાત્મા આ કામ વડે વિભિન્ન માત્રામાં આવૃત રહે છે. તો કામ, ભગવાન આયા કારણ આપે છે કામ. કામ એટલે ઈચ્છાઓ પણ તમે લઈ શકો અને કામ એટલે કામ વાસના પણ લઈ શકાય. બરાબર? બધાનું મૂળ છે એ કામ છે. ભગવાન કહે છે આયા જે ઉદાહરણ આપે છે ને, અગ્નિ છે ધુમાડાથી ઢંકાઈ જાય, એ મનુષ્યો માટે છે કે માણસોની ચેતના છે એ જે અગ્નિ છે ધુમાડાથી ઢંકાઈ જાય. થોડુંક તમે ફૂંક મારો ને અગ્નિ તરત ભપ થઈને પ્રગટ થઈ જાય. હરે કૃષ્ણ. આ બીજા ડિવાઇસ માંથી મારો વોઇસ આવે છે? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી, બરાબર આવે છે અવાજ. થઈ ગયું હવે. આવે છે ને માતાજી? હા હા આવે છે, આવે છે, બરાબર આવે છે. થઈ ગયું. પાવર કટ થઈ ગયો એટલે એક જ મિનિટ.
ઓકે, તો જેવી રીતે અગ્નિ ધુમાડા છે એટલે એ આપણા માટે છે. ઇકો નથી આવતો ને? નહીં, એકો નથી આવતો. સમજો તમે મોબાઈલ થી આઈ થિંક હોસ્ટ છો અને ઓલું લેપટોપ નું બહાર નીકળી ગયા મીટિંગ. થઈ સ્ક્રીન ચાલુ થઈ. હવે થઈ ગઈ ને સ્ક્રીન શેર? સ્ક્રીન શેર થઈ ગઈ. માફ કરજો મને, કારણ કે થોડું અઘરું છે. હું જે જગ્યાએથી ક્લાસ લઈ રહ્યો છું, અમારી કોલેજમાં ઇન્સ્પેક્શન ચાલુ છે અને મારે 9 વાગે હાજર થવાનું હોય, 9:30. ઓકે ઓકે, આપણે હતા અહીંયા. બરાબર છે, હવે બધું બરાબર ચાલે છે માતાજી? હા હા, એકદમ પરફેક્ટ બધું. પરફેક્ટ. ભગવાન હરે કૃષ્ણ. નહીં નહીં, કઈ નહીં. શું કહો છો? 9:15 થઈ ગયા છે. તો બસ 5 મિનિટમાં જ આપણે ફિનિશ કરીશું. તો અગ્નિ ને તમે મારો ધુમાડો ઉપર હોય તો જતો રહે, તરત ચેતના પ્રગટ થાય, તરત આપણામાં કૃષ્ણ પ્રેમ પ્રગટ થાય. બરાબર. દર્પણ ધૂળથી, તો દર્પણ જે ધૂળથી એ જનરલી વનસ્પતિઓ માટે છે. થોડું દર્પણ ધૂળ થોડું અઘરું છે. પશુઓની ચેતનામાંથી એને બહાર કાઢવા એ થોડું અઘરું છે. અને જે ત્રીજી વસ્તુ છે, જે ગર્ભાશયથી આવૃત હોય એમાંથી બહાર નીકળવું ખૂબ અઘરું છે. વનસ્પતિ માટે લાગુ પડે છે. કહેવાનો મતલબ પાપનું જે કામ છે એ કામ છે. ઓકે, ઇન્દ્રિય મનથી કામના નિવાસસ્થાનો છે. ભગવાન ખાલી કામ કહી દે ચાલે, આગળ પણ ક્લેરિફિકેશન આપવું પડે ને કે ક્યાં છે, શું છે. ભગવાન કે કામ છે ને એ ઇન્દ્રિય મન અને બુદ્ધિ છે એમાં રહે છે. ઘણા બધા એમ કે ભાઈ મારે કામને જીતવું છે તો સરનામું આપો, એટલે ભગવાન એનું સરનામું આપે છે. શું કરે છે આ કામ? તો કે વાસ્તવિક જ્ઞાનને ઢાંકીને મોહિત કરી દે છે. ઓકે, તો નિવાસસ્થાન આપણે જાણીએ પછી આપણે જોઈશું આગળ એને કઈ રીતના એને આપણને શું કહે છે. બરાબર. તો આ 4 આપણે જોઈ લીધા. સતયુગ જોઈ લીધો, ત્રેતાયુગ જોઈ લીધો, દ્વાપર જોઈ લીધો, બરાબર, અને કળિયુગમાં જોઈ લીધું. શું કરવું એ પણ જોઈ લીધું. તમે ઇન્દ્રિય જળ છે, કર્મ ઇન્દ્રિયો છે એ જળ પદાર્થ શરીર કરતા ચડી. હવે ભગવાન સિક્વન્સ બતાવે છે. મન છે એ ઇન્દ્રિયો કરતા મન છે એ ઉચ્ચતર છે. બુદ્ધિ છે ને એ મન છે, અને એના સૌથી ઉચ્ચતર કોણ છે? આત્મા છે. ઓકે, જો તમારી સામે આ રથ વિઝિબલ છે. હરે કૃષ્ણ દેખાય છે તમને? સ્લાઇડ બરાબર દેખાય છે ને? હરે કૃષ્ણ. બીજા માતાજી બરાબર છે ને? એ રથ છે. ઓકે, એમાં જો 5 ઘોડા છે, એ 5 ઇન્દ્રિયો છે, જે લગામ છે એ મન છે, અને ભાઈ ઓલો સારથી બેઠો એ બુદ્ધિ છે, અને પાછળ જો આત્મા છે એ એન્જોય કરે છે. એટલે હવે જો આત્માને ખોરાક આપવામાં આવે, આપણે કાલે વાત થઈ ઓલી પાંજરાવાળી, બરાબર ને, કે પાંજરામાં પોપટ હતો, પોપટ મરી ગઈ. તો અત્યારે આત્માનું એવું જ થાય કે આપણા શરીરમાં આવે છે, આપણે એના માટે કઈ નથી કરતા, અલ્ટિમેટલી આત્મામાંથી નીકળી જાય, કામ પૂરું. આપણા માટે કઈ નથી કરતા કે એની ઉચ્ચ ગતિ થાય. બરાબર. તો હવે આ આત્માને જો એનો ખોરાક મળે ને તો આત્મા તરત બુદ્ધિને કહે છે કે બુદ્ધિ લગામ ખેંચો, અને બુદ્ધિ તરત મનને ખેંચશે, અને મન છે એ તરત ઇન્દ્રિયો છે કંટ્રોલમાં આવશે. ઘોડા જેમ જેમ દોડે છે આપણા, એ બધા યોગ્ય દિશામાં દોડશે. ઓકે, તો એ રીતે મહાબાહુ અર્જુન છે પોતાને ભૌતિક ઇન્દ્રિયો, મન તથા બુદ્ધિથી પર જાણીને, અને મનને વિવેકયુક્ત આધ્યાત્મિક બુદ્ધિ, વિવેકયુક્ત આધ્યાત્મિક બુદ્ધિની વાત થાય છે અહીંયા. બીજી બુદ્ધિ આધ્યાત્મિક બુદ્ધિ કરીને આધ્યાત્મિક શક્તિ વડે સદા અતૃપ્ત અસંતોષી કામરૂપ જીતી લેવું એ મહાસત્વ એ આપણો. તો ભગવાન કહે છે કે એને આ રીતે તમે જીતી શકો છો. જે ફોટો છે એ હરિદાસ ઠાકોરજીનો છે. ખૂબ સુંદર ઘટના છે, આપણે ક્યારેક ચર્ચા કરીશું. તો આ ચેપ્ટર માંથી આપણે શીખવું જોઈએ કે પુણ્ય કર્મો કરશું તો સારી પ્રતિક્રિયા સ્વર્ગીય ગ્રહો પ્રાપ્ત થાય, પાપ કર્મો કરીશું તો ખરાબ પ્રતિક્રિયાઓ નરક પ્રાપ્ત થાય. જેવું તમે વાવો છો એવું તમે માણશો. અલ્ટિમેટ શું કરવાનું? સત્યુગમાં ધ્યાન થતું, ત્રેતાયુગમાં કહેવાય કે યજ્ઞ થતો, દ્વાપરમાં વિગ્રહ પૂજા થતી, ને કળિયુગમાં હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરવાનો. તો કૃપા કરીને તમે બધા પણ હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરો ને તમે બધા ખુશ રહો.
આ સાથે ચેપ્ટર અહીં હું ફિનિશ કરું છું અને હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે રામ હરે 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 કૃષ્ણ everyone. હરે કૃષ્ણ હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. થેન્ક યુ. હરે કૃષ્ણ. થેન્ક યુ સો મચ. તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. તમે બધા મને ખૂબ શાંતિપૂર્વક સાંભળ્યો અને મેં તમારી 20 મિનિટ વચ્ચે વધારે લીધી છે અને વચ્ચે એક વખત પાવર કટ થયો, એક વખત ઇન્ટરનેટ જતું રહ્યું. એના કારણે થોડી તમને તકલીફ પડી હશે, હું માફી ચાહું છું. ઓકે, હવે કોઈને કઈ પ્રશ્ન હોય તો આપણે લઈ લઈએ. હજી મારી પાસે 10 મિનિટનો સમય છે, ચાલશે, વાંધો નથી. કોઈને કઈ ક્વેશ્ચન હોય તો આપણે લઈ લઈએ, નહીતર આપણે